शुक्ल कृष्णे गति ये ते जगतः शाश्वते मते एकया यात्यनावृत्तिम् अनन्यो वर्तते पुनः। વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના બે માર્ગ છે. એક પ્રકાશનો અર્થાત શુક્લ પક્ષ અને બીજો અંધકારનો એટલે કે કૃષ્ણ પક્ષ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી, પણ જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. नेते सुति पार्थ जनन योगी मुह्यति कश्चन तस्मात् सर्वेषु कालेषु योगयुक्तो भवार्जुन। હે અર્જુન, જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે, છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી, માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે. वेदेषु यज्ञेषु तपस्सु चैव दानेषु यत् पुण्यफलं प्रदिष्टम् अत्येति तत्सर्वमिदं विदित्वा योगी परं स्थानमुपेति चाद्यम्। જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ દ્વારા દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. ओम तत्सत इति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे अक्षर ब्रह्म योग नाम अष्टमो अध्यायः श्रीकृष्णम् अर्पणम् अस्तु। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો વોઇસ આવે છે ને? હરે કૃષ્ણ આવે છે. ઓકે, થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર ડોક્ટર દીપ્તિ પંડ્યા. શોર્ટ નોટિસમાં તમે રેડી થઈ ગયા દર વખતની જેમ. તોય ઘણી બધી ભૂલ પડી અને ખૂબ સરસ પઠન થયું. યાત્રી માતાજી ખૂબ સરસ અનુવાદ લીધો તમે અને મને ખૂબ આનંદ થાય છે. તમે બંને આવી જ રીતના ભગવાન કૃષ્ણની સેવામાં અવિરતપણે કાર્યરત રહો અને બીજાને પણ પ્રેરણા આપો એ મારી તમને બનાવી વિનંતી છે. થેન્ક યુ સો મચ. આજે એકાદશી છે. હરે કૃષ્ણ. તો કેટલાએ એકાદશી કરી છે આજે? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરો જોઈએ કોને કોને આજે એકાદશીનું વ્રત કર્યું છે. તુલા માતાજી વેલકમ. ધર્મેશ પ્રભુ વેલકમ. જયેન્દ્રજી, સવારે જયેન્દ્રજીને પૂછ્યું તો જિજ્ઞેશ દરબારજી યસ. બધા લેવલ 1 માં પણ હોય, લેવલ 2 માં પણ હોય. યસ પ્રભુ. હરે કૃષ્ણ. 13 જણાએ એકાદશી કરેલી છે. ઉમેશ જોશી, જિજ્ઞા રાવલજી, ધર્મેશ પ્રભુ, દીપ્તિજી તમે પણ કરેલી છે. હિરલજી, નયા માતાજી, ખૂબ સરસ. ખૂબ આનંદ થાય મને. એ નથી કરતા એ શરૂઆત કરી દો. એકાદશીનું ખૂબ મહત્વ છે. શાસ્ત્રોની અંદર ખૂબ રેફરન્સ, ઢગલાબંધ રેફરન્સ શાસ્ત્રોની અંદર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોમલ માતાજી વેલકમ. એકાદશી કરી છે ને માતાજી? હરે કૃષ્ણ. ના પ્રભુજી. કેમ નથી કરતા? એકાદશી કરવી જ જોઈએ. એટલે હમણાં થોડા એકાદ બે એક મહિનાથી રેગ્યુલર નથી. તમને મેં કીધું તો એકવાર આગળ. યસ તબિયતના લીધે. હા, ભૂલી ગયો. યસ. હા, થેન્ક યુ ફોર જોઈનિંગ. ના કરતા હોય પ્રભુજી, એકાદશી ના કરતા હોય ને એને લાલ ગોવિંદનું એકાદશી વિશેનું પ્રવચન છે, સાંભળવા જેવું છે. એક્ઝેક્ટલી માતાજી. ના કરવી જ જોઈએ. કેટલા બધા રેફરન્સ આપે છે એમાં લાલ ગોવિંદજી. બધા શાસ્ત્રોના રેફરન્સ આપે છે, બધા શાસ્ત્રોના. તમે માગો એ વિષ્ણુ પુરાણ, દેવી ભાગવત, મત્સ્ય પુરાણ, કુર્મ પુરાણ. તમે એમ કહો કે ભાઈ આ રેફરન્સ જોઈએ તો એ રેફરન્સ આપે આપણને. બરાબર. તો આજની એકાદશીનું નામ છે વરુથીની એકાદશી. વામન દેવને ડેડિકેટેડ એકાદશી છે. ભગવાન વામન દેવ, તમને ખબર છે, શ્રી કૃષ્ણનો 5મો એક્સપાન્શન છે, 5મો અવતાર છે. વામન દેવ છે, એમને ડેડિકેટેડ આજની એકાદશી છે. વરુથીનીનો મતલબ થાય સશસ્ત્ર. સવારે લેવલ 1 માં એને ખ્યાલ નથી, એને રિપીટ થાય છે અત્યારે. સશસ્ત્ર. બરાબર. તો ભગવાન સશસ્ત્ર આપણી રક્ષા કરે. વરુથીની એકાદશી કરીએ તો શેનાથી રક્ષા કરે? કામ, ક્રોધ, લોભ, મોહ, જે એવિલ છે, જે આવા તત્વો છે, રાક્ષસી તત્વો છે, તે આપણા દુશ્મનો છે. તો ભગવાન વામન દેવની સામે આપણને પ્રોટેક્શન પૂરું પાડે
માટે. યુધિષ્ઠિરજી કૃષ્ણજીને પૂછે છે, વાસુદેવજીને પૂછે છે કે ભાઈ ભગવાન આ જે એકાદશી આવે છે એનું શું ઇમ્પોર્ટન્ટ છે, વરુથીની એકાદશીનું મહત્વ ભગવાન સમજાવો. તો ભગવાન ખૂબ વિસ્તારમાં સમજાવે છે. હું તમને શોર્ટમાં થોડું કહું છું કે આ વરુથીની એકાદશીનું એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે ગમે એટલા પાપ કર્મો ખરાબ કર્મો કરેલા હોય તો ભગવાન એમ કહે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી, ફાસ્ટિંગ કરવાથી, ઉપવાસ કરવાથી એ બધા પાપ કર્મોમાંથી તમને મુક્તિ મળે છે. મુક્તિ મળે છે એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી શકાય. રાજા માંધાતા આજનું એકાદશીનું વ્રત કરીને એ મુક્ત થયા હતા. પછી રાજા ધંધુમાર કરીને છે, જે શ્રીરામના વંશજોમાં આવે છે, ઈક્ષ્વાકુ વંશની અંદર આવે છે ધંધુમાર. તો શિવજીનો કોપ એની ઉપર વરસેલો હતો કોઈ ભૂલના કારણે. લેપરસી નામનો રોગ થયેલો, ઓઢ અત્યારે આપણે ઓળખીએ છીએ, જેને આખું શરીર વ્હાઇટ થવા માટે, ડાઘા સ્પેચીસ થવા માટે. તો અત્યારનું મેડિકલ સાયન્સ પણ એની પ્રોપર ટ્રીટમેન્ટ શોધી નથી શક્યું હજી પણ. એક વખતે ચાલુ થાય મોસ્ટલી ધીમે ધીમે કન્વર્ટ થતું જાય આખું બોડી, બરાબર. તો એ બીમારી લેપ્રસીમાંથી રાજા ધંધુમાર આજનો એકાદશીનો ઉપવાસ કરી અને મુક્ત થયા હતા, બરાબર. ભગવાન ત્યાં સુધી કહે છે કે 10,000 વર્ષ સુધી બ્રહ્મચર્યનું પાલન કરી અને જે ફળ પ્રાપ્ત થાય એ આજના એક દિવસના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. ભગવાન ત્યાં સુધી કહે છે કે ઘોડાનું દાન કરીએ એના કરતા હાથીનું દાન સારું, હાથીનું દાન સારું એના કરતા જમીન, કોઈને જમીન આપીએ એનું દાન સારું છે. જમીન કરતા પણ સીસમ બીજ કહેવાય છે, સાગનું બીજ, એનું એમ ભગવાન કહે છે કે એના કરતા પણ ઉત્તમ. એના કરતા ઉત્તમ છે ગોલ્ડ. ગોલ્ડનું દાન કરવું. ઘણા બધા તિરુપતિ બાલાજી જાય છે ને ગોલ્ડના બિસ્કીટો મૂકવા માટે બાલાજીને, બરાબર. ભગવાન કે ઇટ્સ ઓકે, સારું છે, પણ ભગવાન અલ્ટિમેટલી જવાબ આપે છે કે એના કરતા પણ ઉત્તમ છે આ વરુથીની એકાદશીનું વ્રત કરવું. એના કરતા પણ એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે કે તમે હોર્સનું દાન કરો. હજી ભગવાન આગળ વધીને કહે છે કે 100 કન્યાદાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ માત્ર ને માત્ર આ એક એકાદશી કરવાથી પ્રાપ્ત થાય. કોઈ અભાગી મહિલાઓ હોય, બરાબર, કોઈ પૂર્વજન્મના કર્મોના કારણે ભાગ્ય સાથ ના આપતું હોય તો ભગવાન કહે છે કે આજનું એકાદશીનું વ્રત કરવાથી એ ભાગ્યશાળી બની શકે છે. પ્લીઝ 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 તમે કોઈ પણ સિચ્યુએશનમાં હોય એકાદશીનું વ્રત કરો. સિવાય કે હેલ્થ ઇસ્યુ હોય તો ઇટ્સ ઓકે, પણ હું માનું છું કે એકાદશીમાં તમે બીજું ઘણું બધું લઈ શકો ને, બરાબર. એવું નથી કે આપણે કમ્પ્લીટ ફાસ્ટિંગ કરવું છે, બરાબર. ઇટ્સ ઓકે, તમે નિર્જળા કરી શકો તો બેસ્ટ. ખૂબ અઘરું છે નિર્જળા, પણ ઇટ્સ ઓકે, થઈ શકે તો. નહીતર આપણે પ્રયોગ કરવાનો નથી, બરાબર છે. પછી સજળા કરી શકાય, પાણી પીને રહી શકાય. ત્રીજો ઓપ્શન છે કે તમે દૂધ અને ફ્રૂટ લઈ શકો, બરાબર છે. અને ચોથો ઓપ્શન છે કે તમે ફરાળની બધી વાનગીઓ આપણા ઘરે બનતી હોય છે, બરાબર. રાજગરાના લોટની પૂરી, ભાખરી, સામાની ખીર, સામાની ખીચડી, પછી બટેટાની આપણે સૂકી ભાજી કહીએ, ઘણું બધું મેનુ, લોટ્સ ઓફ મેનુ. હું રાજકોટ જાઉં તો ત્યાં એક મોટી શોપ છે કે જ્યાં ફરાળી આઈટમમાં બધું મળે, તમે જે માંગો તે મળે. તમે એમ કહો સમોસા ખાવા છે તો પણ મળે, તમે એમ કહો કે પેટીસ ખાવી છે તો ફરાળી મળે, બધું ફરાળી મળે. પણ હવે એટલો બધો જો ભોગ કરવો હોય તો એકાદશી કરવાનો કોઈ મતલબ રહેતો નથી. એકાદશી વ્રત છે, તપ છે, ભોગ કરવા માટે નથી. ઘણા બધા આડા દિવસે ના જમતા હોય ને એટલું એકાદશી ના દિવસે જમે. અલગ અલગ પ્રકારની ખીર હોય, કેટલા બધા પ્રકારના ફ્રૂટ હોય, શ્રીખંડ મગાવે બહારથી, ઘણું બધું મેનુ હોય. તમે પ્લેટ જોવો તો રૂટીન દિવસોમાં એટલું મેનુ ના હોય, પણ એકાદશીમાં ભરચક મેનુ હોય. તો સુંદર મજાની ઘટના છે, ક્યારેક આપણે ચર્ચા કરીશું. ગોલોકમાં જાય તો ત્યાં પ્રશ્ન પૂછે, આપણે એમ કહીએ કે હું તપ કરતો હતો, એકાદશી કરતો હતો. પછી વિષ્ણુદૂત કે ભાઈ આમની વિડીયો ક્લિપ બતાવો તો, આમને એકાદશી કરી છે દિવસની, આની વિડીયો ક્લિપ બતાવો તો. આપણે ડીશનો વિડીયો આપણી સામે પછી બતાવે કે આડા દિવસે તમે ખાલી શાક રોટલી જમતા હતા, પણ એકાદશીના દિવસે તો તમારે ફૂલ ડીશ હતી, બરાબર, 32 જાતના ભોજનો. તો એવું નથી કરવાનું. થોડું તપ કરવાનું છે, બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે આજના દિવસે, અને ભગવાનનું નામ જપ સતત કરવાનું છે. જે લોકો 4 માળા કરે એ કે 8 કરે, 8 કરતા હોય 11 કરે, 11 કરતા હોય 16 કરે. જે લોકો 16 કરે છે ને આજે જરૂરથી 25 માળા કરવી જોઈએ. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે, પ્રભુપાદ લખે છે. પ્રભુપાદના એક એક શબ્દ ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ. ધીમે ધીમે તમે આગળ વધશો, તમને વિશ્વાસ આવશે પ્રભુપાદના એક એક શબ્દ ઉપર. એક હરે કૃષ્ણ કરીને યુટ્યુબમાં મૂવી છે, તમે ટાઈપ કરી લો ખાલી હરે કૃષ્ણ મૂવી અને હિન્દી કરશો તો મૂવી આવશે. 1 કલાક 31 મિનિટનું મૂવી છે, જરૂરથી જોજો તમે. અને બીજું અભય ચરણ કરીને સિરિયલ છે, યુટ્યુબમાં છે, 45 એપિસોડ છે, અભય ચરણ, બરાબર. આ બે વસ્તુ જયારે ફ્રી થાવ ત્યારે જુઓ, મજા આવે એવું છે. આપણે બીજી ઘણી સિરિયલો જોતા હોય, પણ આ એક વખત જુઓ, અભય ચરણ સિરિયલ અને હરે કૃષ્ણ મૂવી જુઓ. આ બે વસ્તુ તમે નોટ કરી લો,
જયારે ફ્રી થાવ ને, આપણે ફાલતુ ઘણું બધું જોઈએ છીએ, સાસ બહુની સિરિયલોમાં બહુ બધો ટાઈમ વેસ્ટ કરીએ છીએ, પણ એક વખત આ ટ્રાય કરી જુઓ, ખૂબ આનંદ થશે તમને. અભયચરણ નામની સિરિયલ છે અતુલા માતાજી, અને હરે કૃષ્ણ મૂવીનું નામ છે, લખી લો તમે પૂછો એ પહેલા હું તમને કહી દઉં છું. ઓકે, અભયચરણ નામની સિરિયલ છે અને હરે કૃષ્ણ નામનું મૂવી છે. આ બે જરૂરથી જુઓ, બરાબર. ભક્તિમય સેવામાં બૂસ્ટ મળશે તમને. ઓકે, તો પ્લીઝ એકાદશી લ્યો, બરાબર. સિવાય કે બહુ બધા હેલ્થ ઇસ્યુ હોય અને શક્ય ના હોય તો ઇટ્સ ઓકે, બાકી એકાદશી લ્યો. કારણ કે એકાદશીના દિવસે અનાજ ખાવામાં બહુ મોટું પાપ છે. યુધિષ્ઠિર મહારાજ છે કૃષ્ણજીને પૂછે છે કે આની ઘટના શું છે, તો કૃષ્ણજી કહે છે કે પાપ પુરુષ એક વખત એને મળવા આવે છે, કહે છે કે ભગવાન તમે બધાને સ્થાન આપો છો, તમે કામદેવને સ્થાન આપો છો, તમે કળિયુગને સ્થાન આપો છો, બરાબર. કળિયુગ ખરાબ છે, ખરાબ યુગ છે, ભગવાન તમે એને સ્થાન આપો છો, કામદેવને તમે ભગવાન સ્થાન આપો છો બધાના મગજની અંદર, મારું કોઈ સ્થાન નથી. પાપ પુરુષ, આ બધા પુરુષ છે, તમને ખબર છે. કળિયુગ છે તો એ પુરુષ છે, સતયુગ છે એ પુરુષ છે, ગંગા છે એ સાક્ષાત દેવી છે, આપણા માટે વહે છે, આપણે એનું મહત્વ નથી, સાક્ષાત દેવી છે, બરાબર. તો પર્વતો છે એ બધા પુરુષો છે, બરાબર. અમુક દેવીઓ છે, તો એ કહેવાય એની અંદર કહેવાય ચેતના છે, બરાબર. તો સેમ પાપ પુરુષ મળવા આવે છે, ભગવાનને કહે છે, ખૂબ રિક્વેસ્ટ કરે છે, તો ભગવાન કહે છે કે શું કે તું એકાદશીના દિવસે અનાજની અંદર તારો વાસ થશે. 15 દિવસે એકાદશી આવે તો અનાજની અંદર તારો વાસ થશે. તો આ દિવસે આપણે અનાજ લઈએ તો આપણે ઇનડાયરેક્ટલી પાપ પુરુષને આપણે આમંત્રણ આપીએ છીએ, અને એના કારણે આપણા શરીરમાં એવા ઘણા બધા વિચારો આવે કે જે આપણે ડિવોશનલ સર્વિસમાં આગળ વધતા આપણે અટકાવે, ભક્તિમય સેવામાં અટકાવે, બરાબર છે. તો જરૂરથી એકાદશી રહેવી જોઈએ, બરાબર. આજે એક ભક્તિ વિનોદ ઠાકોરનું એક નાનું એવું ભજન મને યાદ આવે છે. શબ્દો છે, પ્રભુજી હરે કૃષ્ણ માતાજી. શેના પર આવશે? યુટ્યુબમાં, બંને યુટ્યુબમાં છે. ઓકે, સુંદર મજાનું ભજન છે. આમ તો ભજનમાં 8 શ્લોક છે, 8 પદ છે, પણ આપણે પેલા 2 પદને યાદ કરીએ. આજે એકાદશી છે એટલે ભક્તિ વિનોદ ઠાકોર, તમે અભયચરણ સિરિયલ જોશો ને તમને ખ્યાલ આવશે કે એ બહુ મોટા ભક્ત છે. આપણા શિલા પ્રભુપાદજી, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને એમના ગુરુ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, અને એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોરના પુત્ર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, અને એ આપણા શિલા પ્રભુપાદજીના ગુરુ છે, બરાબર. ખૂબ પ્રતાપી ભગવાનના જોરદાર ભક્ત છે, અને ભક્તિ વિનોદ ઠાકોર પાસેથી આપણે ઘણું બધું શીખવાનું છે. શું કામ ખબર છે? એ ગૃહસ્થ હતા, મેજિસ્ટ્રેટ હતા. બ્રિટિશ શાસનકાળની અંદર જોરદાર, બરાબર, એવા મેજિસ્ટ્રેટ હતા કે જે અંગ્રેજો ભૂરિયાઓને કહેવાય કે 1 મહિનો કામ કરવું પડે રાત દિવસ, અને તો પણ જે કામ ના કરે ભક્તિ વિનોદ ઠાકોર 1 દિવસમાં કરી આપતા હતા. આપણે ચર્ચા કરી હતી ને. ભક્તિ વિનોદ ઠાકોર માટે કહેવાય કે ટ્રેનના પાટા મુકાવે છે બ્રિટિશ સરકાર. એકમાત્ર એવો કિસ્સો છે, ઘણા બધા આપણે કિસ્સા સાંભળ્યા છીએ, બરાબર, પણ આ કિસ્સો તમે નહીં સાંભળ્યો. ભક્તિ વિનોદ ઠાકોર માટે અંગ્રેજ સરકાર છે એ ટ્રેનના પાટા નખાવે છે, એમના ઘરથી એમની ઓફિસ સુધી 4 બોગીની ટ્રેન આપે છે સ્પેશિયલી ફોર ભક્તિ વિનોદ ઠાકોર, બરાબર છે. તો એટલા જ્ઞાની, વિદ્વાન, અને એટલા જ ઉચ્ચ કોટીના કૃષ્ણ ભક્ત હતા. ખાલી વિદ્વાનનો કઈ મતલબ નથી, બરાબર, ઉચ્ચ કોટીના કૃષ્ણ ભક્ત હતા. એમનું નાનું એવું ભજન છે, લઈ લઉં છું, મને સહન કરી લેજો. શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન કુલ, શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન અનુકૂલ, ભક્ત સેવા પરમ સિદ્ધિ પ્રેમ લતિકાર મૂલ, ભક્ત સેવા પરમ સિદ્ધિ પ્રેમ લતિકાર મૂલ, શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન અનુકૂલ, માધવતી થી ભક્તિ જનની જતન પાલન કરી, એકાદશી તિથિ ભક્તિ જનની
જતન પાલન કરી કૃષ્ણ બસતી બસતી બોલી પરમ આદર બોરી શુદ્ધ ભક્ત ચરણ રેણુ ભજન અનુકૂલ. હરે કૃષ્ણ. આટલા ઉચ્ચ કોટીના ભક્ત છે એ પેલું પદ લખી છે, શુદ્ધ ભક્ત ચરણ રેણુ. શુદ્ધ ભક્ત હોય ને એના ચરણની રજ પણ જો આપણને મળી જાય ને, બરાબર. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ માતાજી. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ભક્તિનો ઠાકોરને યાદ કરીએ છીએ આજે આપણે. એમનું ભજન શુદ્ધ ભક્ત ચરણ રેણુને આપણે યાદ કરીએ છીએ. તો ભક્તિનો ઠાકોર સમજાવે છે કે આજની જે તિથિ છે, માધવ તિથિ છે, એકાદશી તિથિ છે, કેવી તિથિ છે? ભક્તિ જનની તિથિ છે. ડિવોશનલ સર્વિસમાં તમને બૂસ્ટ આપે. એકાદશીનો સૌથી મોટો ફાયદો છે. એકાદશી કરો, ધીમે ધીમે કૃષ્ણમાં તમારી ભક્તિ ખૂબ દ્રઢ થાય અને કામ, ક્રોધ, લોભ, મોહ, ઇન્દ્રિય અને તમારે નિગ્રહ ના કરવો પડે. ઇન્દ્રિય તમારી ઓટોમેટિક કંટ્રોલ થાય, બરાબર. તો ભક્તિ જનની છે. જતન પાલન કરીએ, દ્રઢ નિશ્ચયથી એકાદશી વ્રત આપણે કરીએ. કૃષ્ણ બસતી, બરાબર. કૃષ્ણ છે એ બસે છે આપણા હૃદયમાં અને આપણે એના ધામમાં જઈ શકીએ છીએ બાય એકાદશી, બરાબર. તો પ્લીઝ તમે બધા એકાદશીનું વ્રત કરો. આજનો આપણે સમય થઈ ગયો છે. આજનું આપણે ચેપ્ટર હવે આપણે આગળ વધારીએ. મારો વોઇસ અને વિડીયો ક્લિયર છે ને? હરે કૃષ્ણ. નૈયા માતાજી. ઓકે, થેન્ક યુ. તમે રાધા ગોવિંદજીના દર્શન કરી શકો છો તમારી સામે. એકાદશી મહામહોત્સવ કહેવાય. જનરલી કૃષ્ણ ભક્તિમાં ના હોય ને તો આપણને બહુ એકાદશીનો ઇમ્પોર્ટન્સ ખ્યાલ નથી આવતો, પણ વૈષ્ણવો હોય એને તો બધાને ખ્યાલ હશે. જેટલા વૈષ્ણવ સંપ્રદાય છે બધાને ખ્યાલ છે એકાદશીનું ખૂબ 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 મહત્વ છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ કે આજે આપણે એકાદશીના મહામહોત્સવમાં આપણે એના ચરણોમાં સ્થાન મળે. બીજું કઈ જ નથી જોતું, ભગવાન તમારી ભક્તિ આપો, બરાબર. તો આજના મહામહોત્સવમાં જેટલા લોકો એકાદશી કરી છે, ભગવાનને બે હાથ જોડી અને વંદન કરી અને એક જ વસ્તુ માગો, ભગવાન તમારા ચરણોમાં સ્થાન આપો, બરાબર. તો રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદને વંદન કરીએ. નામાનિષ્ઠા દાસ પ્રભુને વંદન કરીને બધા ટીચર્સ, બધા ભક્તો, બધા વોલેન્ટિયર, બધા સેવકો જે અવિરત ભાવે લાગેલા છે આખી વિશ્વની અંદર દરેક શેરીઓમાં, બરાબર. તે બધાને આપણે વંદન કરીએ. એમના જેવી કૃષ્ણ ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય. અને આ સાથે મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ છીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાત્મિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. त्वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. नमो ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणी. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બધા પ્રભુજી. માતાજીઓ, બધા હરે પ્રભુજીઓને કૃષ્ણ. મારા નમસ્કાર છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. Thank you so much for joining. ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે. હવે તમે બધા મ્યુટ કરી દેજો. આપણે ચેપ્ટરમાં આગળ વધીએ. ખૂબ સુંદર ચેપ્ટર છે, બરાબર. તો ચેપ્ટરનું નામ છે ભગવત પ્રાપ્તિ, બરાબર, અથવા તો ઘણા બધા અક્ષર બ્રહ્મ યોગ નામ આપે છે. અને બીજું એક નામ છે યોગ મિશ્ર ભક્તિ યોગ. આ થોડુંક તમને સમજવામાં અઘરું લાગશે, યોગ મિશ્ર ભક્તિ યોગ, કારણ કે અક્ષર બ્રહ્મ યોગમાં આગળ જેમ જેમ વધશું તો ભગવાન ઘણા બધા રસ્તા આપે છે. મૃત્યુ કઈ રીતના પ્રાપ્ત કરવાનું, અલ્ટિમેટ ટ્રુથ છે ને, મૃત્યુ થવાનું જ છે આપણું, પણ આપણે એના વિશે ક્યારે વિચારતા નથી. આપણને તો એવું લાગે ભાઈ શાશ્વત રહેવાના છીએ, અહીંયા તો આપણે રાજ કરવાના છીએ, શાશ્વત 200, 500, 1000, 2000, 5000 વર્ષ સુધી. પણ આ સતયુગ નથી. even સતયુગમાં 1 લાખ વર્ષે મૃત્યુ આવે છે, બરાબર ને, ત્રેતા યુગમાં આવે છે, દ્વાપર યુગમાં આવે છે. એટલે મૃત્યુ એ શાશ્વત છે, એને ટાળી શકાતું નથી. તો આપણે એના વિશે ક્યારે વિચાર નથી કરતા, પણ ભગવાન આપણને આખું ચેપ્ટર આપે છે અને સમજાવે છે. બિલકુલ ડરવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. ફાઇનલ એક્ઝામની તૈયારી છે આપણી. ઓકે, તો શરૂઆત થઈ છે અર્જુનના પ્રશ્નોથી. તો આપણે જ્યારે 7મું ચેપ્ટર લીધું હતું, એના 7માના 2 શ્લોક 7.29 અને 7.30, બરાબર, 30 શું કે છે અર્જુન, બરાબર, ભગવાન શું કે છે એમાં કે જરા મરણ મોક્ષાય મામ આશ્રિત યતંતિ, કે જે લોકો બુદ્ધિશાળી મનુષ્યો છે એ જરા અને મરણ, જરા એટલે વૃદ્ધાવસ્થા, અને મૃત્યુ, આમાંથી મુક્ત થવા માટે પ્રયત્ન કરે છે ને, એ શું કરે છે તો કે મામ આશ્રિત્ય, મારું આશ્રયને ગ્રહણ કરે છે, એટલે કે મારું ભક્તિનો આશ્રય લે છે. યતંતિ તે બ્રહ્મ એટલે કે દિવ્ય છે, બ્રહ્મ છે એટલે કે દિવ્ય છે, બરાબર. તદ્વિદ્ધુ કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચાખિલો, બરાબર, અને એના જે કર્મ છે એ પણ દિવ્ય છે, કારણ કે જાણે છે દિવ્ય કર્મ વિશે. એટલે અહીંયા અર્જુનજી છે એક તો અધ્યાત્મ શબ્દ પકડી લે છે, બીજો બ્રહ્મ શબ્દ પકડી લે છે. પછી ભગવાન આગળ બીજો શ્લોક કહે છે કે સાધિ ભૂતાતિ દેવમ મામ સાધિ યજ્ઞમ ચય વિદુ પ્રયાણ કાલે ચ મામ તે વિદુરયુક્ત ચેતસ. આપણે જોયું લાસ્ટ ચેપ્ટર ની અંદર, બરાબર, પ્રયાણ કાલે, એટલે હવે અર્જુન છે પકડી લે છે. ભગવાન કહે છે જે મનુષ્યો, બરાબર, મને પરમેશ્વર તરીકે સ્વીકારે છે, મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો, યજ્ઞનો, સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, બરાબર, તેઓ, બરાબર, કે પોતાના મૃત્યુ સમયે છે ને મને ભગવાન તરીકે યાદ કરી શકે છે, બરાબર, એ સમજી શકે છે કે હું કૃષ્ણ છું, હું ભગવાન છું. તો અહીંયા પકડી લે છે અર્જુન આપણા માટે પ્રયાણ કાલે. એટલે અર્જુનજી છે એ પેલા 2 પ્રશ્ન પૂછે છે. શું પ્રશ્ન પૂછે છે? હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, બરાબર, અધ્યાત્મ શું છે, એટલે કે અધ્યાત્મ એટલે આત્મા એ લખેલું છે, પણ અધ્યાત્મ શું છે, સકામ કર્મ શું છે. સકામ કર્મ વિશે ભગવાને સમજાવી દીધું છે, પણ અમુક કન્સેપ્ટ છે અર્જુન રિપીટ કરાવે છે કે આપને મગજમાં બેસે કે સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, ભગવાન દેવતાઓ શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો. હજી આગળ પૂછે છે બીજું, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ શરીરમાં કેવી રીતના રહે છે, વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપણને કઈ રીતના જાણશે ભગવાન, બરાબર. ખૂબ ઇમ્પોર્ટન્ટ બધા પ્રશ્ન પૂછે છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ, બરાબર. તો આપણે આમાં જે છેલ્લો ક્વેશ્ચન છે એનો ભગવાન એના ઉપર આખો અધ્યાય લેશે, બરાબર. તો બ્રહ્મનો અર્થ, બ્રહ્મનો અર્થ આપણે આગળ પણ જોયું છે. બ્રહ્મના ઘણા બધા અર્થ થાય છે. પરમ સત્યને પણ બ્રહ્મ કહેવાય, પરમાત્માને પણ બ્રહ્મ કહેવાય, ભગવાનને પણ બ્રહ્મ કહેવાય, પણ ભગવાન માટે પરમ બ્રહ્મ શબ્દ વપરાય છે. અને જીવાત્મા, વ્યક્તિગત આત્મા છે, એને પણ બ્રહ્મ કહેવાય. મતલબ જે કઈ દિવ્ય છે, જે કઈ અવિનાશી છે, એ બધું બ્રહ્મ છે, બરાબર. પણ અહીંયા અર્જુન છે એ આત્મા વિશે આગળ પૂછે છે, એટલે ભગવાન એ સંદર્ભની અંદર સમજાવશે, બરાબર. અને અર્જુન કોને પ્રશ્ન પૂછે છે? પૂર્ણ પુરુષોત્તમને પૂછે છે. એટલે પ્રશ્ન પણ કોને પૂછવો જોઈએ એ પણ આપણે ખ્યાલ હોવો જોઈએ, બરાબર, આપણે સ્વીકારવું જોઈએ. અને અહીંયા ભગવાનને એ કહે છે મધુસૂદન. મધુ, હવે અત્યારે તમને બધાને ખ્યાલ છે કે મધુ અને કેટપ નામના 2 રાક્ષસો હતા. બ્રહ્માજીનું નોલેજ હેક કરી લીધું હતું, બરાબર, અને ભગવાન છે એમનો વધ કરે છે. તો અહીંયા અર્જુનજી પણ એમ કે છે કે ભાઈ આ શંકારૂપી મધુ અને કેટપ જે મારું નોલેજ જેને હેક કરી લીધું છે, હું કૃષ્ણ ભાવના અમૃતમાં છું, હું ભગવાન તમારો ભક્ત છું, તો મને આવા બધા પ્રશ્ન થવા ના જોઈએ. પણ ભગવાન કેવી રીતના બધા પ્રશ્ન મને થયા, પણ તમે આનો વધ કરો ને ભગવાન, હે મધુસૂદન, બરાબર. ભગવાનને પ્રાર્થના કરે છે, જે જે નામ વાપરે છે
કૃષ્ણજી માટે એની પાછળનો કંઈક ગુડ રહસ્ય છે, ગુડ મિનિંગ છે. એવું નથી કે ગમે ત્યારે કેશવ કે છે, ગમે ત્યારે મધુસૂદન કે છે. બરાબર, મૃત્યુ સમયે, બરાબર, ખૂબ પ્રેક્ટિકલ સવાલ છે ને છેલ્લો રહ્યો હોય કે મૃત્યુ સમયે ભગવાનનું નામ લેવાઈ જાય, બરાબર, તો ભગવાન આપણને આજે કહેશે કે બસ પૂરું થઈ ગયું, આપણી જે ભક્તિ છે પૂર્ણ થઈ ગઈ, સિદ્ધિ આપણને મળી ગઈ. બરાબર, તો ભગવાન છે એ પ્રશ્નને ખૂબ હાઇલાઇટ કરી અને આપણને સમજાવશે. શું કામ? કારણ કે જીવ ભગવાન પાસે જવાની જ્યારે જ્યારે ઈચ્છા કરે છે ને ત્યારે ભગવાન પૂર્ણ સહયોગ કરે છે. એટલે ભગવાન એ પ્રશ્નને ખૂબ ઇમ્પોર્ટન્ટ આપે છે. મારી પાસે આવવાની વાત છે ને, ઓકે, એને ખૂબ હું ઇમ્પોર્ટન્ટ આપું છું. બરાબર, પછી ભગવાન છે એ આગળ જવાબ આપશે. આપણે સીધા ત્યાં ઓકે, અહીંયા છે ને ડાયરેક્ટ પ્રશ્ન, ડાયરેક્ટ જવાબ છે. બ્રહ્મ એટલે શું છે? તો કે જીવ છે. અધ્યાત્મ એટલે શું? કે જીવનો સ્વભાવ છે. કર્મ એટલે શું છે? કર્મ ભૌતિક શરીર તરફ દોરી જાય છે. એટલે પહેલા શ્લોકની અંદર આ 3 પ્રશ્નોના જવાબ ભગવાન આપે છે. એટલે હવે પહેલો અહીંયા શ્લોક લઈએ, 3જા નંબરના શ્લોકમાં ભગવાન ત્રણેયના જવાબ આપે. શું કહે છે ભગવાન? શ્રી ભગવાન ઉવાચ અક્ષર બ્રહ્મ પરમમ સ્વભાવમ અધ્યાત્મ ઉચ્યતે ભૂત ભાવો ઉદ્ભવ કરો વિસર્ગ કર્મ સંમિત. ગુણો પુરુષોત્તમ પરમેશ્વર કહે છે કે અવિનાશી અને દિવ્ય જીવ છે એને બ્રહ્મ કહેવાય છે. બરાબર, બ્રહ્મ એટલે શું? અવિનાશી અને દિવ્ય જેટલું જેટલું છે, બરાબર, એ છે બ્રહ્મ. બરાબર, અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે. એનો જે સનાતન સ્વભાવ છે એને શું કહેવાય છે? અધ્યાત્મ કહેવાય છે. બરાબર, બ્રહ્મ એટલે એવું નહીં કે નિરાકાર. બરાબર, અહીં બ્રહ્મ શબ્દ આવે એટલે માયાવાદીઓ, નિરાકારવાદીઓ, બરાબર, નિરાકાર, નિરાકાર, અદ્વૈત, અદ્વૈત કરતા ઉભા થઈ જાય. બ્રહ્મનો બધે જગ્યાએ નિરાકાર અર્થ નથી થતો. બરાબર, ઘણા બધા અર્થ છે. તો જે કઈ ભગવાન કે છે કે જે અવિનાશી ને દિવ્ય જે છે ને એ બધું બ્રહ્મ છે. બરાબર, તો નિરાકાર છે એ પણ બ્રહ્મ છે, કારણ કે એ પણ દિવ્ય છે અને અવિનાશી છે, કારણ કે ભગવાનનું તેજ છે. આત્મા છે એ પણ દિવ્ય અને અવિનાશી છે, એટલે એ પણ બ્રહ્મ છે. ભગવાન છે એ પણ દિવ્ય અને અવિનાશી છે, એટલે એ પણ બ્રહ્મ છે. પણ ભગવાન છે એના કહેવાય ઉત્પત્તિ દાતા છે, ઉદ્ગમ સ્થાન છે, એટલે એના માટે પરમ બ્રહ્મ એવો શબ્દ વપરાય છે. બરાબર, પછી આગળ જઈએ તો કે તેના જે સ્વભાવ છે ને એને અધ્યાત્મ કહે છે. અર્જુન પૂછે છે કે ભગવાન અધ્યાત્મ એટલે શું? તો ભગવાન કહે છે કે જે નિત્ય સ્વભાવ છે ને, કોનો સ્વભાવ છે? એ જીવનો સ્વભાવની વાત થાય છે. એટલે ભગવાને બ્રહ્મ એટલે કીધું કે જીવ છે, કારણ કે બધા ક્વેશ્ચન એકાબીજા હારે સંકળાયેલા છે. બરાબર, હવે અહીંયા ધારો કે બ્રહ્મનો જવાબ ભગવાન એમ કે હવન છે, તો એ બીજો એનો જે આન્સર છે એની સાથે કનેક્ટ નહીં થઈ શકે. એટલે ભગવાન એ કહે છે કે બ્રહ્મ એટલે જીવ છે. એટલે આગળનો આન્સર છે એની સાથે કનેક્ટ થશે. બધા ક્વેશ્ચન છે અને આન્સર છે બધા કનેક્ટેડ છે કે ભાઈ દિવ્ય જીવ છે એ બ્રહ્મ છે. ઓકે, અધ્યાત્મ શું છે ભગવાન? એનો જે સ્વભાવ છે ને અર્જુન, એ બરાબર અધ્યાત્મ છે. અધ્યાત્મ કોને કહેવાય? બ્રહ્મ. બરાબર, અધ્યાત્મ પણ બ્રહ્મ છે. તો એ જે જીવનો સ્વભાવ છે એ બ્રહ્મ છે. હવે જીવનો સ્વભાવ અધ્યાત્મ છે, બોડીનો સ્વભાવ નહીં. બોડીનો સ્વભાવ શું છે? શરીરનો સ્વભાવ શું છે? ભોગ કરવું, મજા કરવી, આનંદ કરવો, એ સ્વભાવ છે કોનો? બોડી. પણ જીવ આત્માનો સ્વભાવ શું છે? એ આધ્યાત્મ છે. એટલે જો તમે ક્યારેક આધ્યાત્મિક કામ કરો છો, બરાબર, તમને ખૂબ શાંતિ મળશે. ખૂબ તમે જપ કરો છો, ખૂબ મનની શાંતિ મળશે. લેક્ચર એટેન્ડ કરશો, ભગવદ ગીતા વાંચશો, ખૂબ શાંતિ મળે. પણ અમુક પ્રકારના ભોગો થઈ જાય તો આપને ગિલ્ટી થાય. ત્યારે મજા આવે, ક્ષણિક આનંદ મળે, પણ પછી આપને કહેવાય કે નહીં, આ ખોટું થઈ ગયું. શું કામ? એ આપણો સ્વભાવ નથી, એ શરીરનો સ્વભાવ છે. આપણે આત્મા છીએ, આત્માનો સ્વભાવ એ નથી. પણ હવે એવું થાય ને કે આ જે જીવ છે એ હંમેશા તો અધ્યાત્મનું કામ કરતી નથી. આપણે બધા હંમેશા અધ્યાત્મમાં નથી રહેતા ને, બરાબર. તો હવે અધ્યાત્મ સિવાયની જે કઈ એક્ટિવિટીઝ છે કે જે અધ્યાત્મ નથી, એ બધું કર્મ છે. ભગવાન કહે છે આગળ, બરાબર, કે એનો સ્વભાવ છે એને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહેવાય છે. સકામ કર્મ, બરાબર. એટલે બ્રહ્મ એટલે જીવ છે, જીવનો સ્વભાવ એટલે અધ્યાત્મ છે. અને અધ્યાત્મ છે એ સ્વભાવ તો છે, પણ સતત એ કામ નથી કરતો જીવ. તો અધ્યાત્મ સિવાયનું જ્યારે જે કઈ કામ કરે છે ને, તો એ ભગવાન કે છે એ શું છે? એ સકામ કર્મ છે. શું કામ એ સકામ કર્મ છે? તો ભગવાન કે છે કે એ ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલું છે. વિકાસ થવાની પ્રક્રિયા એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં સતત નાખશે, સતત ભૌતિક શરીરનો આપણો વિકાસ કરાવે એવી જે પ્રક્રિયા છે, તો ભગવાન કે છે એ છે સકામ કર્મ. બરાબર, સકામ કર્મ વિશે આપણે સમજી ગયા. તો સતત જીવ આધ્યાત્મિક કર્મ કરતું નથી, હમણાં આપણે વાત કરી. તો એના સિવાયનું જે કઈ કર્મ કરે તો 84 લાખના ફેરા ચાલુ રહે.
સતત એક પછી એક યોની, બીજી યોની, બીજી ત્રીજી યોની, સતત, બરાબર. ક્યારેક દેવ હોય, ક્યારેક પ્રાણી હોય, ક્યારેક પશુ હોય, સતત ચાલુ રહે, બરાબર. તો એ જે છે એ સકામ કર્મ છે, બરાબર. અને સતત અવિરત કહેવાય કે અહીંયા જન્મ થયા રાખે. છાંદોગ્ય ઉપનિષદ છે એમાં લખે છે કે યજ્ઞની પ્રક્રિયા, જીવ છે યજ્ઞ કરે તો કદાચ સ્વર્ગલોકમાં જાય અથવા બીજા કોઈ લોકમાં જાય, વિશિષ્ટ યજ્ઞ કરે, પુણ્ય પ્રાપ્ત કરે, પણ પુણ્ય ક્ષીણ થાય ને એટલે પાછો જન્મ થાય તો આપણે જાણીએ છીએ. પણ છાંદોગ્ય ઉપનિષદમાં હજી થોડુંક વિસ્તારથી જણાવે છે એ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, વેલકમ. મારો વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ, જિગ્નેશ દરબારજી. ઓકે, યસ યસ, થેન્ક યુ. તો ભગવાન શું કહે છે છાંદોગ્ય ઉપનિષદમાં કે જીવ છે એ પૃથ્વી ઉપર કઈ રીતના આવે છે? તમે ભગવદ ગીતા વાંચો, શિલા પ્રભુપાદજી કોટ કરે છે ત્યાં કે જીવ છે એ જ્યારે એના પુણ્યકર્મ પૂરા થાય ને તો વર્ષા સ્વરૂપે ઉતરે છે પૃથ્વી ઉપર, વરસાદ સ્વરૂપે, બરાબર. વરસાદ સ્વરૂપે જીવ ઉતરે છે વરસાદના છાંટાઓની અંદર, એને એ ધાન્યનું રૂપ ગ્રહણ કરે છે. ધાન્યનું રૂપ ગ્રહણ કરે. એ ધાન્ય છે એ મનુષ્ય ભોજન કરે, આપણે જમીએ, એનાથી વીર્ય બને, સિમેન્ટ બને, બરાબર. અને એ સ્ત્રીના ગર્ભમાં જાય એટલે ફરીથી મનુષ્યનું રૂપ ધારણ કરે. આખી પ્રોસેસ છે. ફરીથી આત્મા કઈ રીતના આવે છે, બરાબર, આખી પ્રોસેસ છે. છાંદોગ્ય ઉપનિષદ છે એ આનો વિસ્તારથી વર્ણન કરે છે. તો બરાબર, મનુષ્ય રૂપ ધારણ કરે છે ને ફરીથી પાછો યજ્ઞ કરે છે એટલે સતત ભૌતિક માર્ગમાં ચાલુ રહે છે. તો ભગવાન કહે છે કે આ સકામ કર્મ છે. આવા જે યજ્ઞો છે સકામ કર્મ છે. કૃષ્ણ ભક્ત છે આવા યજ્ઞોથી દૂર રહે, બરાબર. તો ત્યાં પ્રભુપાદ કોટ કરે છે મહારાજ કુલશેખરને. તો કુલશેખર કહે છે કે ભગવાન અત્યારે તો હું પૂર્ણ સ્વસ્થ છું, મારી બધી ઇન્દ્રિયો કામ કરે છે, મારું મન પણ તમારામાં લાગેલું છે, તો ભગવાન મને અત્યારે જ મૃત્યુ આપી દો. કારણ કે મૃત્યુ સમયે ભગવાન એવું થાય કદાચ મારું શરીર મને સાથ નહીં આપે, કદાચ મન મારું ખૂબ વિચલિત હોય, બરાબર, અને કદાચ તમારી ભક્તિ કરવાનું કાર્ય સિદ્ધ ના થઈ શકે મારે, બરાબર, શરીરની અસ્વસ્થતાના કારણે, તો ભગવાન મને અત્યારે મૃત્યુ આપી દો, બરાબર. કારણ કે ત્યારે ગળું કપથી ભરાઈ ગયેલું હોય. તો મૃત્યુ સમયે કૃષ્ણ યાદ આવવા એ આપણા બધાનો ગોલ છે. એ ખૂબ અઘરું છે, આગળ જોઈશું શું કામ અઘરું છે એ, બરાબર. બાજુમાં જોવો તમે અધ્યાત્મ સ્વભાવની જે આપણે વાત થઈ ને એના આ 8 પિક્ચર આપેલા છે કે જો તમે ભગવાનની ભક્તિ કરશો, જો તમારો સ્વભાવ એવો હશે તો તમારી ગતિ છે કૃષ્ણ સાથે તમે લીલા કરશો. સૌથી ઉપર જોવો તમે ભગવાનના મિત્ર બનશો, તમે લીલા કરશો. તમે ખૂબ દાન પુણ્યમાં મશગુલ હશો, સકામ કર્મમાં, તો તમને કદાચ ઉચ્ચ ગ્રહોની પ્રાપ્તિ થાય. બીજા નંબરનું પિક્ચર જોવો, બરાબર, ત્યાં પાછળ અપ્સરાઓ છે નૃત્ય કરી રહી છે, બરાબર, સ્વર્ગની પ્રાપ્તિ થાય, બરાબર છે. ત્રીજું, ખૂબ તમે ભોગ કરશો, ન ખાવાની વસ્તુઓ ખાશો, બરાબર, તો તમને એવી યોની પ્રાપ્ત થાય, તમને ભૂંડની યોની પ્રાપ્ત થાય છે. અને છેલ્લું, બરાબર, ખૂબ તમને વાસનાઓ હશે, કામદેવ તમારા ઉપર વારંવાર સર થતા હશે, તો અલ્ટિમેટલી એવી યોનીમાં તમને જન્મ મળે કે જ્યાં તમે એ તૃપ્તિ કરી શકશો. કૂતરો, તમને બધાને ખબર છે, બરાબર, ડિટેલમાં નથી જતો. તો તમને આવી બધી યોનિઓ મળી શકે છે. તો હંમેશા યાદ રાખવાનું કે આપણી ચેતના ક્યાં સ્થિર કરવાની છે. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ છે. હવે અધિભૂતનો જે ચોથો જવાબ છે ને અહીં આપે છે કે અધિભૂત એટલે શું? ભૌતિક પ્રકૃતિ. હવે આ પણ કનેક્ટેડ છે. જો પેલો જવાબ આપે છે બ્રહ્મ એટલે જીવ, જીવનો સ્વભાવ એટલે અધ્યાત્મ, અધ્યાત્મ સિવાયનું જે કામ કરે છે સકામ કર્મ, અને જીવ ક્યાં રહે છે તો કે ભૌતિક પ્રકૃતિમાં રહે છે, એને અધિભૂત કહેવાય છે, બરાબર. અને હવે અધિદેવ કોણ છે એનો જવાબ આની પહેલા ભગવાન એક વખત આપી દે છે અને આગળનું પ્રેક્ટિકલ પણ બતાવે છે કે સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે ને એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે ને એ અધિદેવ છે. ભગવાન કે છે, બરાબર. અધિભૂત જોઈ લીધું, અધિદેવ જોઈએ છીએ અત્યારે આપણે, વિરાટ સ્વરૂપ. તો ભગવાનનું એક ઓરિજિનલ સ્વરૂપ છે, તમને બધાને ખબર છે ને, શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ વૃંદાવનમાં ઠાકોરજી બિરાજ, એનું ઓરિજિનલ ફોર્મ છે. હંમેશા યાદ રાખો, ઓરિજિનલ ફોર્મ કૃષ્ણનું એ છે. તો હવે મટીરિયલ વર્લ્ડમાં એનું કઈ સ્વરૂપ ના હોય એવું તો ના બને ને, ભૌતિક જગતમાં પણ ઠાકોરજીનું એક સ્વરૂપ હોવું જોઈએ ને, તો એ વિરાટ સ્વરૂપ છે કે જેની અંદર બધા દેવો, બધા દેવતાઓ વાસ કરે છે. એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે, એની અંદર બધા આવે છે. તો એનો મતલબ બધા દેવી દેવતાઓ છે કોને આધીન છે? કૃષ્ણને આધીન છે, વિરાટ સ્વરૂપને આધીન છે, બરાબર. એનું ભગવાનનું મટીરિયલ ફોર્મ છે, એને અધિદેવ કહેવાય. ભક્તોને જનરલી આ ગમતું સ્વરૂપ નથી, ભક્તો અને આમાં મોહિત થતા નથી. પણ જે નિયોફાઇટ છે, નવા ભક્તો છે, તો ભગવાન એને વિભૂતિ બતાવે, એનું વિરાટ સ્વરૂપ બતાવે. શું કામ? ભગવાન આપણને ખૂબ પ્રેમ કરે છે. ભગવાન આપણે ઐશ્વર્ય બતાવે કે આવને મારા દીકરા, કેટલું ઐશ્વર્ય છે મારી પાસે, તું હેરાન થાય છે ને હે, તો આપણે એમનાથી એટ્રેક્ટ થઈએ ને એમના ધામમાં છે. ભગવાન ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે, આપણને લઈ જવા માટે ખૂબ પ્રયત્ન કરે છે, પણ આપણને એમ થાય કે અહીંયા જ મજા છે,
અહીંયા જ આનંદ છે. એટલે આપણે અહીંયા પડ્યા છીએ, હેરાન થઈએ છીએ. તો એ અધિદેવ છે અને પ્રત્યેક દેહધારીઓના હૃદયમાં પરમાત્મા રૂપે રહે છે. કેવી રીતના રહે છે, ક્યાં રહે છે, અર્જુનજી પૂછે છે ને, તો ભગવાન કહે છે પરમાત્મા સ્વરૂપે રહે છે. પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞના સ્વામી કોણ છે? તો કે છે આપણે એમ થાય કે યજ્ઞના સ્વામી ઘણા બધા છે, વિષ્ણુ છે, શિવજી છે, ગણેશજી છે, ઇન્દ્ર છે, ઘણા બધાને એમ થાય કે ઇન્દ્ર છે એમના સ્વામી. પણ અહીંયા ફાઇનલ કોણ છે એ પૂછે છે. ભગવાન ફાઇનલ કોણ છે? તો કે એ પરમેશ્વર પરમાત્મા છે. અને આ શ્લોકની અંદર એક શબ્દ આવે છે એવ, બરાબર? એવ શબ્દ, અધિયજ્ઞ અહમ એવ અત્ર, બરાબર? અધિયજ્ઞ અહમ એવ અત્ર, એમાં જે એવ શબ્દ છે ખૂબ મહત્વનો. સંધિ છૂટી પાડો એમાં એવ શબ્દ આવે છે. પ્રભુપાદજી સમજાવે છે કે એવનો અર્થ, શબ્દનો મહત્વ એ છે કે ભગવાન ક્લિયરલી કહે છે કે પરમાત્મા તેમનાથી ભિન્ન નથી, બરાબર? એવ એટલે હું જ એ પરમાત્મા સ્વરૂપે એમાં રહું છું, કૃષ્ણ કહે છે. અને પહેલાય કૃષ્ણ એક વખત કીધું, હજી કૃષ્ણ આગળ કહે છે કે જે લોકો, જે મૂર્ખો મને પરમાત્માથી અભિન્ન સમજે છે એની ગતિ નથી થતી. ઘણા એમ કે ને કે પરમાત્મા જુદા છે, ભગવાન જુદા છે. ઘણા એમ કે કૃષ્ણ છે ભગવદ ગીતા નથી બોલેલી, પરમાત્મા એ બોલેલી છે. તો ભગવાન ભગવદ ગીતામાં 2-3 જગ્યાએ કહે છે કે પરમાત્મા હું છું, એ હું જ છું, કૃષ્ણ. ઓકે, તો પરમાત્મા એમનાથી ભિન્ન નથી, આ આપણે જાણવું જોઈએ. એટલે નવોદિત ભક્ત હોય, બરાબર, એને કદાચ પરમાત્મા સ્વરૂપે અથવા તો કૃષ્ણ સ્વરૂપે જે ઓરિજિનલ ફોર્મમાં કદાચ એનાથી ચિંતન ના થાય, બરાબર, એટલે ભગવાન એનું વિરાટ સ્વરૂપ આપે છે. કે ભાઈ આપણે ઘણી વખત શ્રદ્ધા ના હોય, બરાબર, આપણે કોઈનું ઐશ્વર્ય ના જાણતા હોય તો આપણે એનામાં શ્રદ્ધા ના આવે. પણ હમણાં આપણે એમ કહીએ તો પીએમ નરેન્દ્ર મોદી, બરાબર, તો આપણે થાય કે નહીં એની પાસે તો ઘણી બધી શક્તિ પાવર છે, તો આપણે તરત એટ્રેક્ટ થઈ જાય ને. પણ કોઈ સામાન્ય માણસમાં આપણે એટ્રેક્ટ ના થાય. તો ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે, ઓરિજિનલ છે, બરાબર. તો કદાચ આપણને નિયોફાઇટ છીએ તો આપણે કદાચ એનું ચિંતન ના કરી શકીએ, તો ભગવાન એમ કે છે કે તો મારું વિરાટ સ્વરૂપ છે, નિયોફાઇટ માટે છે. પછી તમને મારી સાથે પ્રેમ થશે ને પછી તમે મારા ઓરિજિનલ સ્વરૂપને પ્રેમ કરી શકશો, બરાબર. વિરાટ સ્વરૂપ કેવું છે, બરાબર? પ્રભુપાદ લખે છે કે એની જે શરૂઆત છે એના જે ચરણ કમળ છે અધોલોકમાં છે, અને ભગવાનની આંખ છે સૂર્ય અને ચંદ્ર છે. આપણે આગળ 11મા ચેપ્ટરમાં બહુ ડિટેલમાં જોઈશું વિરાટ સ્વરૂપને, બરાબર. તો જવાબ આપે છે. હવે જે 5મો, જે છેલ્લો 8મો જે પ્રશ્નનો જવાબ હતો ને, બરાબર, આ બધા પ્રશ્ન તમને સમજાઈ ગયા છે ને? જો બ્રહ્મ એટલે જીવ છે, અધ્યાત્મ એટલે જીવનો સ્વભાવ છે, કર્મ એટલે એ કર્મ છે કે જીવ છે રેગ્યુલર તો અધ્યાત્મમાં નથી રહેતો ને, તો એના સિવાયના જે કઈ કર્મ કરે છે ને, બરાબર, કે જે ભૌતિક શરીર તરફ દોરી જાય છે ને, એ બધા સકામ કર્મ છે. અધિભૂત એટલે કે જીવ જેમાં રહે છે ભૌતિક પ્રકૃતિ છે. અધિદેવ એટલે કે ભગવાનનું વિશ્વરૂપ છે. અધિયજ્ઞ, યજ્ઞનો સ્વામી કોણ છે? ભગવાને કીધું ને, પરમાત્મા છે. અને ભગવાન અલ્ટિમેટલી એવ કરીને જે બોલે છે એનો મતલબ એવો છે કે પરમાત્મા હું પોતે છું, બરાબર. ક્યાં રહે છે? હૃદયમાં રહે છે. અને હવે છેલ્લો પ્રશ્ન, મૃત્યુ સમય કૃષ્ણને કેવી રીતના યાદ રાખવા, બરાબર. તો અહીંયા ભગવાન હવે એનું આગળ આપણને સમજાવશે. આટલું ક્લિયર થઈ ગયું છે, બરાબર. એટલે ઘણું બધું આ ચેપ્ટર આપણું ક્લિયર થઈ ગયું. હવે આપણે આગળ વધીએ કે મૃત્યુ સમય કૃષ્ણનું યાદ કઈ રીતના કરવા, સ્મરણ કઈ રીતના કરવું, કૃષ્ણ અર્જુનને તેના પર અવિચલિત ધ્યાન કરવા, તેની પ્રવૃત્તિઓ તેને સમર્પિત કરવા અને આ રીતે એને પ્રાપ્ત કરવાની ભલામણ કરે છે. શું કે છે 5મા શ્લોકમાં? ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, બરાબર. યાદ રાખી લેવાનું, મગજમાં આ શ્લોકને કંઠસ્થ કરીને બેસાડી દેવાનું કે આપણું ગોલ શું છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સ મદભાવ યાતિ નાસ્ત્ર્યત્ર સંશય. અર્જુન, ક્લિયર કોટ, બરાબર, ક્લિયર સ્ટેટમેન્ટ ભગવાનનું કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે. અતુલા માતાજીનો પ્રશ્ન હતો ને કે લક્ષ્મીજીને પૂજીએ તો ધામમાં ના જઈ શકાય, બીજા દેવી દેવતાઓને પૂજીએ તો ધામમાં ના જઈ શકાય, ગણેશજીને પૂજીએ તો ધામમાં ના જઈ શકાય. નહીં, ભગવાન ક્લિયર સ્ટેટમેન્ટ આપે છે. મામ એવ, ઓનલી કૃષ્ણ, નથિંગ એલ્સ. કોઈ દેવી દેવતાઓ નહીં, કોઈ બીજા નહીં, ઓનલી કૃષ્ણ. અંતકાલે ચ મામ એવ, જે મનુષ્ય કેવળ મારું સ્મરણ કરતો શરીર છે. કારણ કે કૃષ્ણ છે એ ભગવાન છે, બધું એને બને, ધામ એનું છે, તો ધામમાં એન્ટ્રી માટે એની પરમિશનની જરૂર પડશે. બીજા કોઈની તાકાત નથી કે ધામમાં આપણે એન્ટ્રી કરાવી શકે. એ તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી, મારા સ્વભાવને પામે છે. તો ઘણા બધા નાસ્તિકોની ભગવદ ગીતા વાંચો તો અહીંયા એવું લખે કે મારા સ્વભાવને એટલે કે આપણે ભગવાન બની જાય, મારા સ્વભાવને પામે છે. ભગવાન કહે છે મદભાવ, નહીં, મારા સ્વભાવને પામે છે. મતલબ તમને ભગવાન જેવા તમે શાશ્વત બની જાઓ છો, ભગવાન જેવા તમે અવિનાશી બની જાઓ છો. તેથી તમે તત્વમાં નહીં, ભગવાન તો ઈશ્વર તત્વ છે, વિષ્ણુ તત્વ છે, પણ તત્વમાં નહીં, પણ ભગવાનના ગુણોમાં તમે એની સાથે સમાન બનો છો.
ભગવાન નથી બની જતા. યાદ રાખવાનું, ભગવાન નથી બનવાનું. પ્રભુપાદને ફોરેનમાં જાય છે તો એક ડિવોટી પૂછે છે કે તમે મને ભગવાન બનાવી શકો છો? પ્રભુપાદ કે ભગવાન નહીં, હું તને ભગવાનનો બાપ બનાવી શકું છું. શું કામ? ભગવાનના બાપ નંદ બાબા હતા, એમના ભક્ત હતા. તો ભગવાનના બાપા બનવાનું, ભગવાનના મમ્મી બનવાનું, માતા બનવાનું. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય છે, લાલાની સેવા કરે છે ને માની જેમ સેવા કરે લાલા. તો ભગવાનની માં બનવાનું, લાકડે લઈને પાછળ દોડવાનું, બરાબર, બાપ બનવાનું, કાન ખેંચવાનું ભૂલ કરે ત્યારે કૃષ્ણનું, બરાબર, એમના દાસ બનવાનું, એવા એમના સેવક બનવાનું, એમના પત્ની બનવાનું, એમના મિત્ર બનવાનું, પણ ભગવાન નહીં બનવાનું. બરાબર છે? એટલે કે છે કે બોલ, તારે લાકડે લઈને દોડવું છે ભગવાનની પાછળ, કોણ મોટો? કે નંદ બાબા મોટા કે ભગવાન મોટા? કોણ મોટું? બોલ કે. હું તને નંદ બાબા બનાવી શકું, ભક્ત બનાવી શકું છું. તો ભક્ત બનવું ખૂબ જરૂરી છે, ભગવાન બનવાનું નહીં. ઘણા બધાના ડાઉટ હોય ને કે આટલી બધી ભક્તિ કરીએ છીએ તો અંતકાલે મારો મૃત્યુનો સમય આવશે તો હું ભગવાનને યાદ કરી શકીશ કે નહીં? પ્રભુપાદને પૂછે છે. તો પ્રભુપાદ કે છે કે મેં તને શું સમજાવ્યું? 16 માળા કર, મંગળા આરતી કર, ભગવદ ગીતા વાંચ અને 4 નિયમોનું પાલન કર. ભગવાન પણ એ કે છે કે કોઈ ડાઉટ નથી, નો ડાઉટ. હું તને ગેરંટી આપું છું, ભગવાન ગેરંટી આપે છે કે એમાં કોઈ લેસ માત્ર સંદેહ નથી. નાસ્ત્યત્ર સંશય, બરાબર, કોઈ ડાઉટ ના કરતું, ચિંતા ના કરીશ. તો અહીંયા ભગવાન આ શ્લોકની અંદર કૃષ્ણ ભાવના મૃત ઉપર ખૂબ ભાર મૂકે છે. આપણે શું કામ કૃષ્ણ ભાવના મૃતમાં કૃષ્ણની પૂજા કરીએ છીએ? શું કામ ભક્તિ યોગમાં આપણે આગળ વધીએ છીએ? ઘણા બધા સંપ્રદાયો છે, ભગવદ ગીતા એના સંપ્રદાયમાં હોય છે, બરાબર, પણ એમાંથી કર્મયોગ ઉપાડી લે, બરાબર, અથવા તો જ્ઞાન યોગ ઉપાડી લે, અથવા તો અષ્ટાંગ યોગ ઉપાડી લે. પણ એ બધું કીધા, ભગવાન બધું સમજાવે છે આપણને કે આ બધા રસ્તા છે. અલ્ટિમેટલી બધા ચેપ્ટરની અંદર કન્ક્લુઝન પણ ભગવાન આપે છે, બરાબર. એમાં 18મા ચેપ્ટરમાં તો ક્લિયરલી ભગવાન કહે છે, 2 શ્લોક છે ને એ આખી ભગવદ ગીતા બીજ શ્લોક કહેવાય છે, બરાબર. મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન કહે છે મનમના, માર, મને તારું મન આપી દે. મદભક્તો, મારો ભક્ત બની જા. મધ્યાજી, મારી પૂજા કર. મામ નમસ્કુરુ. ઘણા બધા સંપ્રદાય છે કૃષ્ણને માને પણ છે, પણ કૃષ્ણની ભક્તિ નથી, કૃષ્ણની પૂજા નથી, કૃષ્ણનું નામ નથી, કૃષ્ણની માળા નથી. મતલબ નથી ને મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, બરાબર. ખાલી કૃષ્ણનો ફોટો રાખવાથી શ્રદ્ધા ડેવલપ નથી થતી, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. બધું છોડી દે, મારા શરણમાં આવી. આ 2 બીજ શ્લોક, બરાબર. તો યાદ રાખવું જોઈએ આપણે. તો અહીંયા જે સ્મરણ છે, સ્મરણ મુક્ત્વા કલેવરમ, એ શબ્દ ખૂબ મહત્વનો છે. કે ઘણા બધા છે એ સાધના ના કરે, ભક્તિ ના કરે, અશુદ્ધ જીવો જે છે ભક્તિ ના કરે, મૃત્યુની નજીક પહોંચે ત્યાં સુધી ભક્તિ ના કરે. મેં ઘણા બધા જોયા છે. ટેમ્પલની બાજુમાં રહેતા હોય અમુક તો મોટી ઉંમરના, ટેમ્પલની બાજુમાં રહેતા હોય, ભગવાન કૃષ્ણના દર્શન કરવા નથી આવતા. હું જોઉં છું, મોટી ઉંમરના હોય, ભાભા બહાર બેઠા હોય, અલગ મલકની વાતો કરતા હોય. અમે બધા જઈએ, કીર્તન કરતા હોઈએ, એ લોકો બહાર ખુરશી નાખીને બેઠા હોય. વિચાર કરો, બાજુમાં કૃષ્ણ છે, નથી આવી શકતા, અને અમે 5 કિલોમીટરથી રોજ સવારમાં 4 વાગે પહોંચી જાય. બાજુમાં રહેતા હોય તો પણ ના આવી શકે, કારણ કે કૃષ્ણની કૃપા ના થાય ને ત્યાં સુધી આત્મા ભગવદ ગીતા પણ આવે નહીં. બહુનામ જન્મના મતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વોયતિ સ મહાત્મા સુદુર્લભ. બરાબર છે? તો તમે બધા મહાત્મા છો, બરાબર. ઘણા જન્મો પછી તમને ભગવદ ગીતા હાથમાં આવી છે. ઘણા જન્મો પછી તમને ભગવદ ગીતાનું ઓરિજિનલ જ્ઞાન મળે છે. ઓરિજિનલ ભગવદ ગીતા ઘણા બધા વાંચે છે, પણ એમાંથી કર્મયોગ કાઢે નહીં, કઈ નું કઈ કાઢીને કહેવાય ને શીખડાવે છે. અલ્ટિમેટલી ભક્તિ છે, ભગવત શરણાગતિ. આખી ભગવદ ગીતાનો સાર એક જ શબ્દમાં કેવો હોય તો ભગવત શરણાગતિ. ઘણા સાધના નથી કરી શકતા તો બરાબર, એ કહેવાય કે અંતકાલે કૃષ્ણને યાદ કરી શકશે નહીં, શક્ય નથી. કારણ કે અભ્યાસ કરવો પડે, આખી જિંદગી અભ્યાસ કરવો પડે. આ પ્રક્રિયા છે એ નિરંતર કરવી પડે. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત આવે છે તો શિક્ષાષ્ટકમ કે છે, શું કે છે? તૃણાદપી સુનીચેન તરોરપી સહેસુના અમાનીના માનદેન કીર્તનીય સદાહરી. આ 4 શબ્દની અંદર બધું આવી ગયું. તરોરપી સહિષ્ણુના, વૃક્ષની જેટલું સહિષ્ણુ બનવાનું છે આપણે, બરાબર. તરોરપી, પછી તૃણાદપી સુનીચેન, શેરીનું તણખલું હોય ને બસ એટલી આપણી વેલ્યુ છે. આ સમજવાનું, આપણી કઈ વિશેષ વેલ્યુ નથી. આપણને એમ થાય કે મારી પાસે બહુ શક્તિ છે, કઈ નહીં. તૃણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના, બરાબર. અમાનીના, બરાબર, અમાનીના. માનની આશા નહીં રાખવાની, મને ખૂબ માન મળવું જોઈએ, મને કોઈક હાર પહેરાવા જોઈએ, જય હો પ્રભુજી તમારી જય હો, નહીં. અમાનીના માન દે, પણ બીજા હંમેશા બીજા વૈષ્ણવોને માન આપે, આ ગુણ હોવા જોઈએ. ને છેલ્લું, કીર્તનીય સદાહરી, સદા એના મુખ ઉપર હરિનું નામ હોય, કૃષ્ણનું નામ હોય, રામનું નામ હોય. તો
સતત જપ કરવો પડે, ભગવાનનું સતત નામ લેવું પડે, તો અંતકાલે ચ મામેવ થાય, બાકી અંતકાલે ચ મામેવ ના થાય. બરાબર. તો યક્ષ છે એ યુધિષ્ઠિરને કહે છે ને કે હજારો અને હજારો જીવ છે દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે. હું કહું છું ને વારંવાર કે આપણને એમ થાય કે આપણે શાશ્વત છીએ, આપણે તો અહીંયા જ રહેવાના છે. તો યક્ષે યુધિષ્ઠિરને પૂછે છે, ચારે ભાઈઓને મારી નાખે છે ને યક્ષ, તમને ખબર છે ને, મહાભારત તમે બધી સિરિયલ જોઈ છે ટીવીમાં. બરાબર. તો યક્ષ છેલ્લે પ્રગટ થાય છે અને યુધિષ્ઠિર મહારાજને આ બધા પ્રશ્નો પૂછે છે, એના જવાબથી ખૂબ પ્રસન્ન થઈને બધાને જીવતા કરે છે. તો માણસ એવું માને છે, એની સામે જોવે છે કે કેટલા બધા જીવો મૃત્યુ પામે છે, દરરોજ મૃત્યુ પામે, છતાં એ પોતાને મૃત્યુહીન માને છે. એવા બધા પ્લાનિંગ કરે છે માણસ, હું મકાન બનાવી લઉં, હું બેંક બેલેન્સ કરી લઉં, એટલા બધા પ્લાનિંગ કરે, એટલા બધા પ્લાનિંગ કરે. બરાબર. પણ એને એમ થાય છે કે આ બધા મારા પ્લાનિંગ શાશ્વત જળવાઈ રહેવાનું છે, નથી જળવાઈ રહેવાનું. ધીરુભાઈ અંબાણી ખૂબ મુકતા ગયા હતા, ખૂબ મુકતા ગયા હતા, એમાં તો કોઈ 7 પેઢી સુધી નહીં ખૂટે. બરાબર. તો અત્યારે અનિલ અંબાણી છે પાયમાલ છે, તમને બધાને ખબર છે, માથે બહુ મોટું દેવું છે. મુકેશ અંબાણી છે સદ્ધર છે. બરાબર. શું મતલબ છે? બરાબર. તો જીવનનો જે ઉદ્દેશ્ય છે એને સાર્થક કરો, ખાલી પૈસા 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 નહીં, એ તો કરો, જીવન નિર્વાહ માટે કરો, પણ એટલી 10% જેવો સમય તો કાઢો. બરાબર. કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે એ જ કામ આવવાનું છે. ઓકે. એટલે આ દુનિયાની આ સૌથી અદ્ભુત વસ્તુ છે કે સામે મૃત્યુ થાય ને તો માણસને દેખાતું નથી, ઘરમાં પણ મૃત્યુ થાય ને તો માણસને એમ થાય કે ઠીક છે, એ મરી ગયા, હું તો શાશ્વત છું, મારે જે વાર છે. ઓકે. હવે ભગવાન કે છે કે અંતકાલે ચ મામેવ, બરાબર, જે મારું સ્મરણ કરે છે એના માટે તો મારું ધામ ખુલ્લું છે. બરાબર. પણ હવે જે નથી કરતા, ઘણા આવા હોય ને વેરાયટીઓ, બરાબર, બાંગડું ભટુરે, કે નાચ કરવી હોય ભક્તિ, તમે ગમે એટલી વાર શીખડાવો સમજાવો, નહીં, હમ નહીં સુધરેંગે. તો ભગવાન હવે એના માટે શ્લોક આપે છે, યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતી કોંતે સદા તદ્ભાવ ભાવતા. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરશો, યમ યમ વાપી સ્મરણ ભાવ, જેવો જેવો ભાવ તમારો હશે, જે ભાવનું તમે સ્મરણ કરશો, ત્યજંતે કલેવરમ, જ્યારે તમે શરીરનો ત્યાગ કરશો ત્યારે તમ તમે વેતી કોંતે, એવા જ ભાવને સદા તદ્ભાવ ભાવિત, નિશ્ચિતપણે પ્રાપ્ત કરો છો. બાજુનો ફોટો એ શું સૂચવે છે? લેવલ 1 માં જોઈ લીધું છે? બોલો, ચલો અનમ્યુટ કરીને, જેને બોલવું હોય તેને, ઓપન ફોરમ છે. કોણ બોલ્યું છે? હરે કૃષ્ણ. નામ બોલજો એટલે મને ખ્યાલ આવે. એપી કંપોઝર. યસ યસ, એક્ઝેક્ટલી જળ ભરતની ઘટના છે. બરાબર. તો કહેવાનો મતલબ કે જીવનભર જે કર્યું હશે ને આપણી ચેતના એમાં જ હશે. આપણને એમ થાય કે છેલ્લે કૃષ્ણને યાદ કરી લઈશું, નહીં થાય. બરાબર. ગળું કપથી ભરાઈ ગયેલું હશે, બરાબર, મોઢામાં નળીઓ નાખેલી હશે, નાકમાં નળીઓ નાખેલી હશે, નહીં થાય. કૃષ્ણનું નામ નહીં લેવાય. પણ ભક્તિ કરેલી હશે ને તો કૃષ્ણ સ્વયં આવશે અને તમને સ્મરણ કરાવશે. ઘણા બધા દાખલાઓ છે આના, એક્ઝામ્પલ છે, બહુ બધા એક્ઝામ્પલ છે કે કૃષ્ણ સાક્ષાત આવી અથવા પ્રભુપાદ સાક્ષાત આવી અને સ્મરણ કરાવે છે કૃષ્ણનું. કારણ કે ફ્લેશબેક ચાલે ને, જ્યારે મૃત્યુ થાય તો એક આખી કહેવાય ને ફિલ્મ ચાલે, મારા ઘર, મારું ઘર, મારા બાળકો, મારી પ્રોપર્ટી, સતત ફ્લેશબેક ચાલે. અને બીજું એક આજુબાજુમાં રોક કકડ ચાલુ હોય, બાબુજી, મમ્મી, સતત ચાલુ હોય રોક. હવે આવા સમય કોણ ભગવાનને યાદ કરી શકવાનું છે? આટલા રોક કકડમાં શક્ય છે? નથી શક્ય. એટલે કોઈ એમ વિચારે કે હું મોજ કરી લઉં, છેલ્લે કૃષ્ણને યાદ કરી લઈશ, તો એ ઇમ્પોસિબલ છે. શરીર પ્રત્યે જેટલો વધારે મોહ હશે ને આપણને, એટલું મૃત્યુ કષ્ટદાયક વધારે થશે. ગરુડ પુરાણમાં લખે છે કે મૃત્યુ કેટલું કષ્ટદાયક છે કે 40,000 વીછી એક સાથે ડંખ મારે ને, 40,000 વીછી. હવે ચિંતા નહીં કરતા, થોડું ક્લિયર કટ મારે સમજાવવું પડે છે. તમે ભક્તિમય સેવામાં આગળ વધજો. આપણે આ બધું ટેન્શન નથી લેવાનું. આપણે કૃષ્ણ ભક્ત છીએ, આપણે આ બધું ટેન્શન નથી લેવાનું. આ જે ભક્ત નથી એના માટેની ચર્ચાઓ થઈ રહી છે અત્યારે. 40,000 વીછી ડંખ મારે ને એટલું બધું પેઇન થાય છે. પણ જેટલો શરીર પ્રત્યે મોહ ઓછો હશે ને એટલું પેઇન આપણને ઓછું થશે, એટલું આપણે મુક્તિ ઝડપથી થશે. મતલબ જેવું તમે કહેવાય ઇન્વેસ્ટ કરશો ને એવું આપણને રિટર્ન મળશે. બરાબર. મૃત્યુ સમયે મને એવું હશે કે મને કોઈ છોકરી ખૂબ ગમે છે, મારું મન એમાં હશે, તો નેક્સ્ટ બર્થમાં હું પોતે છોકરી બનીને આવીશ. બરાબર. ફરીથી મને કોઈ કહેવાય ઓપોઝિટ જેન્ડર ખૂબ ગમશે તો હું પાછો પુરુષ થઈને આવીશ. આ ચક્કર તો ચાલશે. તો મૃત્યુ સમયની જે ગંભીર પળ છે, એમાં જે સ્વભાવને બદલવાની જે પ્રક્રિયા છે ને, પ્રભુપાદ લખે છે ભાવાર્થમાં, બરાબર, એની ભગવાન આપણે સમજૂતી આપે છે કે ભાઈ અંતકાલે મામેવ થવું જોઈએ, ગમે એમ કરીને થવું જોઈએ. બરાબર. આપણે જોઈ તેને ભરત રાજાની ઘટના, બરાબર, ખૂબ તપસ્યા કરે છે, બધું છોડી દે છે, સમ્રાટ હોય છે, જાય છે, હરણમાં
આ કથા હું ડિટેલમાં નથી લેતો, તમને બધાને ખબર છે ને હરે કૃષ્ણ લેવલ 1 માં હા, આપણે બહુ પ્રભુજી. ડિટેલમાં. શોભા પ્રભુજી, માતાજી હરે તમને તો કૃષ્ણ. ખબર જ છે, કોને નથી ખબર એ હેન્ડ રેઝ કરવો જોઈએ. ચલો એટલે મને ખ્યાલ આવે કે આ જળભરત વાળી કથા કોને ખબર નથી. તો આપણે એવું હશે તો લાસ્ટમાં લઈ લઈએ. આઈ થિંક લેવલ 1 તમે બધા કરીને આવ્યા છો એટલે જળભરતની કથા લેવાય જ છે. ઓકે, શ્રીમદ ભાગવતમનો પાઠ છે. યસ, બધાને ખબર છે. ઓકે, તો રિપીટ નથી કરતો. મોહ આવે છે હરણમાં અને બીજી વખત એનો ભાવ હરણમાં રહે છે તો હરણનું શરીર મળે છે, પણ ભગવાનની કૃપાથી બધું યાદ રહે છે. બરાબર, તો પાછું એને એક પાયસ ફેમિલી બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થાય છે. બરાબર, તો અલ્ટિમેટલી શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આના સિવાય છૂટકો આપણો છે નહીં. હવે ભગવાન આગળ સમજાવે છે કે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ મય્ય અર્પિત મનોર્બુદ્ધિર મામે વેશ્યસ્ય અસંશયમ. તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરવું જોઈએ. મામ અનુસ્મર. જો ભગવાન જ્યારે ભક્તિની વાત કરે છે ને ત્યારે ક્લિયર કે છે કે મામ અનુસ્મર. બરાબર કે ને, આપણા પપ્પા હોય તેમ કે ને કે હું તારો પપ્પા છું. હવે આમાં કઈ ખોટું લગાડવા જેવી વાત નથી. તોય બરાબર, તોય ઘણા બધાને ખોટું લાગી જાય છે. ભગવદ ગીતા વાંચે અને કૃષ્ણ ક્લિયરલી કહે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામિકમ શરણં તો ખોટું લાગી જાય. અહીંયા આમ કૃષ્ણ એમ કેમ કે મારા એકના, કેમ ભાઈ શિવજી નહીં, ગણેશજી નહીં, માતાજી નહીં? અરે ભાઈ પિતાજી છે તો એમ જ કે હું તારો બાપ છું. એમ જ કે મેં કઈ ખોટું નથી. આપણે ઓળખતા નથી ને એટલે આપણને ખોટું લાગે છે. બરાબર છે, કઈ નવીન નથી. એટલે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતું રહેવું અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કરતો હોય પણ કરવું જોઈએ. જો ભગવાન ફરીથી કહે છે, વારંવાર કહે છે, ત્રીજા અધ્યાયમાં કહે છે, 5મામાં કહે છે. બરાબર, અત્યારે ફરીથી કહે છે કે યુદ્ધ કરવું જોઈએ. યુદ્ધ કરવું એટલે આપણે તલવાર લઈને નથી જતું રહેવાનું. યુદ્ધ કરવું એટલે આપણી જે કઈ પ્રભુજીઓ બધા જોબ કરે છે, બિઝનેસ કરે છે, બધું કરવાનું. માતાજીની રણભૂમિ છે, કિચન છે, અથવા ઘણા માતાજી ઓફિસમાં છે, જોબ કરે છે, ઇટ્સ ઓકે, એ બધું કરવાનું છે, છોડવાનું નથી. બાળકની રણભૂમિ છે, એની કોલેજ સ્ટડી છે, બરાબર, તો એ ચાલુ રાખવાનું છે. સ્કૂલ, કોલેજ, વોટેવર. પણ પેલું શું કરવાનું છે? પહેલા શું કરવાનું છે? મા મનુસ્મર. ભગવાન કે છે પછી બધી જવાબદારી તમે નિભાવો ને. સવારે વહેલા ઉઠી જાઓ, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, કૃષ્ણનું નામ લો, જપ કરો, ભોગ ધરો, પ્રસાદ લઈ આખો દિવસ કરો. તમારું નિયત કર્મ છે, આખો દિવસ કૃષ્ણ તમને યાદ આવશે. એક વખત મંગળા આરતી કરી જુઓ, આખો દિવસ કૃષ્ણ તમને યાદ રહેશે. સતત ચિંતન થશે, કરવું નહીં પડે તમારે. બરાબર છે, જે આપણા મનુષ્ય જીવનનું ઉદ્દેશ્ય છે બહુ ઇઝીલી પૂરવાર થશે. બરાબર, પણ આપણે તો શું કરીએ છીએ? ખાલી જવાબદારી. આપણે એમ થાય ખાલી જવાબદારી હું નિભાવી લઉં. આ નામ લેવાનું, જપ કરવાનું, બધું કરવું જરૂરી છે. કર્મ જ પૂજા છે. વર્ક ઇઝ વર્શિપ. આ બધા કહેવાય, થોડું અંગ્રેજી સારું આવડતું હોય એમ કે વર્ક ઇઝ વર્શિપ. વર્ક ઇઝ વર્શિપ નથી કહેતા ભગવાન. વાંચો ભગવદ ગીતા. બરાબર, ઘણા એમ કે હું તો નીતિમત્તાથી કામ કરું છું ને, તો મારે કઈ ભગવાનને પૂજા કરવાની જરૂર નથી. ઘણા બધા એમ કે ભાઈ ભગવાનને તો એ લોકો પૂજે કે જે કઈ ખોટું કામ કરતા હોય, મારે જરૂર નથી. અરે નહીં, ભક્તિ કરવી ખૂબ જરૂરી છે. ખોટું કામ કર્યું છે એટલે તો અહીંયા છીએ ભૌતિક જગતમાં, નહીં તો કૃષ્ણ ધામમાં ના હોય આપણે. હા, બહુ સિમ્પલ છે. તો ઘણા એમ કે કર્મ જ પૂજા છે. આપણે પૂછે કોની પૂજા છે? એ ખબર નથી કોની પૂજા છે. કર્મ જ પૂજા છે. આપણે એમ કે થોડું ડિટેલમાં કહેશો તમારી પૂજા વિશે? તો શું કે સવારે ઉઠીએ, બરાબર, ફટાફટી નાઈ ધોઈને તૈયાર થઈએ, ઘરવાળીને કહે એ મારા મોજા ગોતી દે. બરાબર, માન કરીને ત્યાં મોજા ગોતી ના આવે, મારા શૂઝ રેડી કરી દે, શૂઝ રેડી કરે, નાસ્તો બનાવે. નાસ્તામાં ભાવે એવું ના હોય, તું આવા જ નાસ્તા બનાવતી હોય ને આ બળી ગયેલું છે ને આવું છે ને તેવું છે, ગાડી લઈને જાય, કાર લઈને જાય, રસ્તામાં કોઈ કહેવાય ઓવરટેક કરતું હોય, બરાબર, કે આ બધાને ગાડી આપી દે. લોન જ્યારથી આવી ગઈ ને બધા ગાડી વાળા થઈ ગયા, ગમે તે ઓવરટેક કરવા માંડ્યા છે. આ કરતા કરતા જોબમાં જાય, બિઝનેસ ઉપર જાય તો ત્યાં સતત ઈર્ષા, દ્વેષ, પાછા બોસના બધા શબ્દો સાંભળવાના, નિંદા કરવાની, ચુગલી કરવાની. રિટર્ન આવે, કાર લઈને રિટર્ન આવે, ફૂલ ટ્રાફિક જામ હોય. બરાબર, પછી વિચારે કે ભાઈ પહેલા તો નીચે જામ થતો, હવે તો કે ઉપર જાય તો કે ન્યાય જામ છે. કે જિંદગી જીવવા જેવી જ નથી રહી. કે પેલા નીચે જામ હતો, ઉપર જામ. ઘરે જઈને ટીવી ચાલુ કરે, એક ઢંગની ચેનલ ના આવે કે આ બધાને શેના પૈસા દઈએ છીએ. બરાબર, એમ કરતા કરતા જમવાનું હોય તો આમાં કઈ ભાવે એવું નથી. શું આવું તું આવું જ બનાવતી? એમ કરતા કરતા છોકરા બાજુમાં પપ્પા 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 કરતા રાડો નાખવા માંડે. હવે ભાઈ આને તો સાચવ, આખો દિવસ કામ કરીને માન નવરો થયું, પપ્પા પપ્પા પપ્પા. આ પૂજા છે ને, ખતરનાક પૂજા છે કે નહીં? એટલે આ બધા માણસો કે કર્મ પૂજા, આ ખતરનાક ભયંકર પૂજા. ભયંકર પૂજા છે ને, આ ખતરનાક પૂજા. પ્રભુજી તમે આમાં કે ભગવાનનું નામ આવતું જ નથી. પ્રભુજી તમે કીધું બહુ સરસ છે ક્યાં કે એ કે ખોટા લોકો ખરાબ કામ કર્યા હોય ને એ કે ભક્તિ માર્ગમાં જાય.
આ તો ઘણા બધા. મને ખુદે કીધેલું છે, મેં સાંભળેલું છે. હા, એને કહેવાનું ખોટા બધાય કરેલા ને એટલે જ અહીંયા છીએ, નહીંતર અહીંયા હોય જ નહીં, ધામમાં હોય. આ, શ્રીરામ ભેગા અયોધ્યામાં ના હોય, આ, કૃષ્ણજી ભેગા ગોલોકમાં ના હોય. તો ડ્યુટી પેલા બરાબર કૃષ્ણનું સ્મરણ કરવું ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. બરાબર, હંમેશા યાદ રાખવું. બરાબર, ખાસ તો આ શ્લોક છે ને ગૃહસ્થો માટે છે. બરાબર, પ્રભુપાદ લખે છે કે આ શ્લોક ગૃહસ્થો માટે છે, કારણ કે ભગવાન કહે છે કે યુદ્ધ કરવાનું છે, નિર્ધારિત કર્તવ્ય પણ કર, તારા કાર્યોનું મને સમર્પણ કરી તારા મન અને બુદ્ધિને મારામાં સ્થિર કર, નિશ્ચિતપણે તું મને પ્રાપ્ત કરીશ અસંશયમ. ભગવાન વારંવાર ગેરંટી આપે છે, આપણે સમજવાનું નથી. બરાબર, એટલે હવે સવારે નાઈ ધોઈને તૈયાર થઈને સીધા કામ ધંધે ઉપર જાય, એમાં મામ અનુસ્મર ક્યાં આવતું નથી. ભગવાન યાદ કરવા ના આવેલા સાચે જ યુદ્ધ થઈ જાય. ભગવાન કે છે ને યુદ્ધ છ, સાચે યુદ્ધ થઈ જાય, મારામારી થઈ જાય, ઘાયલ થઈને સાંજે આવે. ઘાયલ એટલે માનસિક રીતના, ઊંઘની ગોળી લેવી પડે, સ્ટ્રેસ, ડિપ્રેશન. બરાબર, પછી આમાં કોણ પૂજા કરે? સાંજે ઘરે કોણ પૂજા કરી શકવાનું? શક્ય જ નથી. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, ઠાકોરજીની પૂજા કરો. બરાબર, કારણ કે સન્યાસી તો આ બધું કરી જ શકે છે, ના સન્યાસીઓ બધા કરે છે. તો આ સૂત્ર કોના માટે છે? ગૃહસ્થો માટે છે, આપણા માટે છે. બરાબર, પ્રભુપાદજીના ભાવાર્થ તમે વાંચો. બાજુમાં જે ફોટો છે કોનો ફોટો છે? હરે કૃષ્ણ, કોણ કે છે? બાજુમાં જે ફોટો તમે જોવો છો કોનો ફોટો છે? હરે કૃષ્ણ, બોલો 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 બોલો. મહાપ્રભુજી, ચૈતન્ય મહાપ્રભુ. નહીં, ચૈતન્ય મહાપ્રભુજી નથી. કોણ છે? હરે કૃષ્ણ. પ્રહલાદજી, યસ, પ્રહલાદ મહારાજ છે. પ્રહલાદ મહારાજ છે. યુદ્ધ કર ભગવાન કે છે ને. પ્રહલાદ મહારાજ નાના એવા 5 વર્ષના હતા ને, તો એ સ્કૂલે જતા, ભણતા. બરાબર, અને સાથે સાથે વચ્ચે જે બ્રેક પડે ને એની અંદર બધાને જો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. બધાને કૃષ્ણ ભક્તિનું, કૃષ્ણનું લીલા, કૃષ્ણનું ગુણગાન શીખડાવતા હતા. બરાબર, પ્રહલાદ મહારાજ. રેડી? તો યુદ્ધ પણ કરવાનું, કૃષ્ણનું નામ પણ લેવાનું. બરાબર, હવે ભગવાન આગળ શું કે છે? અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામીના પરમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થનું ચિંતયમ. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે ને, તે નિશ્ચિતપણે મને પામે છે. પાછી ગેરંટી આપે છે, જો મનને લગાડવાનું છે, નિરંતર લગાડવાનું છે. તો શરૂમાં આપણે બધા ભક્તિમાં આવીએ તો આપણું મન ના લાગે. બરાબર છે, કઈ વાંધો નહીં. આપણે 12મા અધ્યાયમાં જોશું ને, ભગવાન આપણે ઘણા બધા ઓપ્શન આપે છે 12મા ચેપ્ટરમાં. પણ અત્યારે હું તમને કહી દઉં, ટોપિક નીકળ્યો છે કે શરૂમાં મન નથી લાગતું, તો આપણે ઇન્દ્રિયો ભગવાનમાં લગાડી શકીએ ને. કમસે કમ ઇન્દ્રિયો લગાડીએ. બરાબર, ઘણા બધા એમ કે ભાઈ શાસ્ત્રોમાં કઈ સમજ નથી પડતી, મને કઈ સમજાતું નથી, આત્મા શું છે, પરમાત્મા શું છે. કઈ વાંધો નહીં, ના સમજે શરૂઆતમાં. ઇન્દ્રિયો લગાડો ને, ભગવાનને ભોગ લગાડો, ભગવાનનું કહેવાય કે લીલાનું ગુણગાન કરો, એનું સાંભળો. સાંભળી તો શકાય ને, સાંભળો તમે. બરાબર, બુક રીડિંગ કરો જેટલું થાય એટલું, અને ભોગ લગાડો, ઠાકોરજીના દર્શન કરો, ઠાકોરજીને સુંદર મજાના સજાવો, ઘરે એની પૂજા કરો. તો મન છે એક દિવસ ઓટોમેટિક કૃષ્ણમાં લાગી જશે. તો કૃષ્ણ શું કે છે કે નિશ્ચિત રૂપે મને પ્રાપ્ત કરીશ. બરાબર, તો આ શ્લોકની અંદર જે હરે કૃષ્ણ મહામંત્રનો જે જપ કરવાથી જે કઈ ચેતના જાગે છે ને, બરાબર, એનું મહત્વ અહીંયા સમજાવે છે કે મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખે. તમે જો ઇસ્કોનના ભક્તો છે, યુટ્યુબમાં જોજો, સતત હરે કૃષ્ણ સતત કીર્તન ચાલો. રોડ ઉપર જાય, હાથમાં કરતાલો, મૃદંગ હોય ગળામાં, અવિચળ ભાવથી ભગવાનનું ધ્યાન કરતા હોય છે. ભગવાન કહે છે કે નિશ્ચિત રૂપે મને પામશે. બહુ અઘરું નથી. બરાબર, તો આપણે કાનને લગાડીએ, જીભને લગાડીએ, મનને લગાડીએ, તો ધીમે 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 શું થશે? બરાબર, ભગવાન કે મને પ્રાપ્ત કરીશું. ભગવાન કોઈ એક સ્વરૂપનું ધ્યાન કરી શકીએ ને આપણે. કદાચ આપણને એમ થાય કે ચલો રામ છે, નારાયણ છે, કૃષ્ણ છે, બરાબર, કોઈ પણ એક સ્વરૂપનું આપણે નિરંતર ચિંતન કરીએ તો એમ કરતા કરતા એક દિવસ આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું. ઓકે, તો કૃષ્ણને યાદ રાખવાનું મહત્વ શું? અહીંયા આખું જો એક ચાર્ટમાં આપેલું છે કે કૃષ્ણને યાદ રાખવા માટે નિર્ધારિત ફરજ છોડવાની જરૂર નથી. ભગવાન કે છે કે નિયત કર્મો છોડવાના નથી. બરાબર, હરે કૃષ્ણ મ્યુટ કરજો. વ્યવહારિક જીવનમાં કૃષ્ણ વિશે કેવી રીતના વિચારવા? બરાબર છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા કરતા તમે આગળ વધો, તમે કહેવાય કૃષ્ણને યાદ કરી શકો. કૃષ્ણને યાદ રાખવાની સૌથી અસરકારક પદ્ધતિ છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. આમ કરતા કરતા તમે કૃષ્ણનું મહત્વ સમજાશે અને કૃષ્ણ તમને યાદ રહેશે. તો કૃષ્ણનું સ્મરણ, ધ્યાન દ્વારા સ્મરણનો અભ્યાસ કરો. કૃષ્ણ અને તેના ગુણોનું ધ્યાન કરવાથી યોગ મિશ્ર ભક્તિ, જો હવે અહીંથી ચાલુ થાય છે, થોડુંક ડાયવર્ઝન છે. યોગ મિશ્ર ભક્તિ,
બરાબર. શરીર છોડતી વખતે ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ વિશે વિચારી શકાય છે અને આધ્યાત્મિક ગ્રહ સુધી પહોંચી શકાય છે. આપણે જોયું કે ભક્તિ કરીએ આખું જીવન તો અંતકાલે ચ મામ એવો થઈ શકે. બરાબર છે કે સતત ભગવાનનું આપણે ધ્યાન કરશું તો ભગવાન કહે છે કે એ મને પામી જશે. આ જોઈ લીધું. હવે અમુક લોકો છે એ આ નથી કરતા. એ શું કરે છે? યોગ કરે છે, તપ કરે છે, ધ્યાન કરે છે. બરાબર. એના વિશે હવે આગળ સમજાવશે, પણ એની પહેલા ભગવાન અહીંયા ચિંતન કરવાની પદ્ધતિ આપણે સમજાવે છે. ભગવાન શું કહે છે? બરાબર. જે કઈ અહીંયા અત્યારે વર્ણન કરે છે તો ભગવાન કહે છે કવિમ. બરાબર. તો ભગવાન કવિમ છે. પુરાણમ અનુશાસિતારમ અણુ અણ્યાસમ અનુસ્મરેત્ય સર્વસ્ય ધાતારમ અચિંત્ય રૂપમ આદિત્ય વર્ણમ તમસ પરસ્તાત. તો મનુષ્ય પરમ પુરુષનું એટલે કે મારું ધ્યાન સર્વજ્ઞ. કવિમ એટલે સર્વજ્ઞ, કે જેને ભૂત વર્તમાન ભવિષ્ય બધું ખબર છે. આપણે જોયું તું ભવિષ્ય ભગવાન કઈ રીતના આપણું જોવે છે. ઘણા બધાને એમ થાય ભવિષ્ય તો આપણું ફિક્સ છે, ભગવાન તો જાણે છે, પણ કઈ રીતના જાણે છે મને કોણ કહેશે? ચાલો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે કે ભગવાન આપણું ભવિષ્ય કઈ રીતના જાણે છે. હરે કૃષ્ણ. તો મતલબ તો બધું ફિક્સ છે, આપણે કઈ કામ ધંધો કરવાની જરૂર નથી, ખબર જ છે આપણું ભવિષ્ય ફિક્સ છે. એવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અલ્પા આપણે માતા જો પણ આપણે ગુણ સિલેક્ટ કરીએ, જેમ સતોગુણ, રજોગુણ ને તમોગુણ, એમાંથી તો એવી રીતે ભગવાન જાણી શકે આપણું ભવિષ્ય. એક્ઝેક્ટલી. યસ. જિગ્નેશ દરબારજી, બરાબર છે, તમને પણ ખ્યાલ છે. થેન્ક યુ. જયેન્દ્રજી, તમને પણ ખ્યાલ છે. થેન્ક યુ. એ રીતના ભવિષ્ય આપણું જાણે છે. આપણે જે રીતના ગુણને સિલેક્ટ કરીએ છીએ અને એમાં કયું ડાયવર્ઝન આગળ આવશે, રીરાઉટિંગ થાય ને જીપીએસ માં, એ રીતના જાણે છે. આપણે આગળ ચર્ચા થઈ ગઈ એટલે હું ફરીથી એ ટોપિક નથી લેતો. બરાબર. આ ટોપિક આપણો કેવાય મગજમાં કન્ફર્મ થવો જોઈએ કે ભવિષ્ય ભગવાન કઈ રીતના જાણે છે. બરાબર. કારણ કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે. બીજું તો કે પુરાણમ, હું પુરાતન છું, સૌથી પ્રાચીન પુરુષ છે કૃષ્ણ છે. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ. બ્રહ્માજી કહે છે ને ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બરાબર. સૌથી પુરાણ છે. સૌથી પુરાણ એટલે મોટા દાઢી વાળા નહીં. બ્રહ્માજી આગળ લખે છે નવ યૌવનમ ચ, 16 વર્ષના સુંદર મજાના હેન્ડસમ હંક બોય હોય ને એવા કૃષ્ણજી છે આપણા. બરાબર. 10.8 માં ભગવાન કહે છે ને પુરાણમ, હું સૌથી પુરાણ છું. બરાબર. પછી આગળ શું કહે છે? અનુશાસિતમ, નિયંતા છું. નિયંતા એટલે મારો કંટ્રોલ છે. અહમ સર્વસ્ય પ્રભો 10.8 માં કહે છે. બરાબર. ચતુશ્લોકી ગીતાનો પહેલો શ્લોક કે બધું મારામાંથી આવે છે. મમ સર્વ, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે. મારા કારણે બધું પ્રવર્તે છે. જે કઈ ચલાયમાન જોવો છો મારા કારણે. હું નિયંતા છું ભગવાન કહે છે. ઓટોમેટિક કઈ નથી. પછી આગળ કે છે અણુ અણ્યાસમ, લઘુતર થી પણ લઘુત્તમ છે કૃષ્ણ. બની શકે છે સૂક્ષ્મથી સૂક્ષ્મ. આપણે જોયું કે આપણી આત્માની સાઈઝ છે એ વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલી છે, પણ ભગવાન તો અકલ્પ્ય એટલા સૂક્ષ્મ છે કે એ જે આત્મા એના હૃદયમાં ભગવાન પ્રવેશે છે. વિચાર કરો કેટલા સૂક્ષ્મ હશે, ત્યાં પણ પ્રવેશે છે. એટલે અણુના હૃદયમાં પણ કૃષ્ણજી એ છે એ પ્રવેશ કરે છે અને ત્યાં જઈને નિયંત્રણ કરે છે. પછી શું છે? સર્વસ્ય ધાતારમ, બધાનું પાલન કરનાર કૃષ્ણ છે. બરાબર. બધાનું પાલન કરે છે. આપણે 7મા અધ્યાયમાં જોયું હતું ને પરાશક્તિ અને અપરાશક્તિ. એની અંદર બધું આવી જાય. આખું ભૌતિક જગત આ બે વસ્તુમાં આવી જાય. પરાશક્તિ, અપરાશક્તિ. ભગવાન કે મારી શક્તિ છે. તો અલ્ટિમેટલી ભગવાન બધાનું પોષણ કરે. અચિંત્ય. હવે અહીંયા લખેલું છે અચિંત્ય રૂપ. એટલે ઘણા એમ કે અચિંત્ય રૂપ એટલે ભગવાનનું કોઈ રૂપ નથી, એવો ભાવાર્થ કાઢે. નહીં. અચિંત્ય અને રૂપમ બે શબ્દ અલગ અલગ પાડો તો અચિંત્ય એટલે આપણી કલ્પનાથી, આપણી જે કલ્પનાથી પરે છે ભગવાન. શું કામ પરે છે? તો આટલા મોટા વિશાળ ગ્રહો છે, આટલા મોટા બ્રહ્માંડો છે, બધામાં હવા કહેવાય, બધા છે હવામાં તરે છે. આપણે તો ખાલી પૃથ્વીને માંડ જાણી શકીએ છીએ, અથવા એક બે બીજા ગ્રહને થોડા જાણીએ છીએ. પણ આધ્યાત્મિક જગત તો ખૂબ વિશાળ છે. ભૌતિક જગત ખૂબ વિશાળ છે. બ્રહ્માંડ, કેટલા બધા બ્રહ્માંડો છે તે બધા હવામાં તરે છે. તો ભગવાનની શક્તિ કેવી છે? અચિંત્ય શક્તિ છે. અચિંત્ય, કે જેને તર્ક, નીતિશાસ્ત્ર અને કોઈ એમ કે હું મોટો દાર્શનિક છું એમાં કામ નથી આવતું. ભગવાન અચિંત્ય છે. અને પછી કે છે રૂપમ. રૂપમ એટલે ભગવાનનું રૂપ છે. ભગવાન પુરુષ છે. ઘણા બધા સંપ્રદાયોમાં કૃષ્ણજીનો ફોટો રાખે છે, પૂજા નથી કરતા, ભક્તિ નથી કરતા. અલ્ટિમેટલી એવું માને છે કે એમનું કોઈ રૂપ નથી, પૂજા કરવાની જરૂર નથી, ભક્તિ કરવાની જરૂર નથી, અને કર્મને ખૂબ હાઇલાઇટ કરે છે. બરાબર. તો ભગવાન વારંવાર કે છે મન્મનાભો મત મધ્યાજીમાં નમસ્કાર. આ એક સેન્ટેન્સ 9મા અધ્યાયમાં 18માં 2માં આવે છે. શું કામ? બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન 2 વાર બોલે છે. આદિત્ય વર્ણમ, સૂર્ય જેવા દિત્યમાન છે
તમસ પરસ્તાત, અંધકારમાંથી આપણને બહાર લઈ જાય છે, અથવા અંધકારથી પોતે પર છે, સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, અને ભૌતિક પ્રકૃતિથી પર છે. બરાબર. તો દેવી દેવતાઓ હોય, બરાબર, એ પણ મોહિત થઈ જાય ભગવાનનું એવું સ્વરૂપ છે. તો આપણે આ જોયા ને બધા ગુણો 10 કવિમ પુરાણમ અનુશાસિતરમ અણુઅણ્યાસમ ધાતારમ અચિંત્યમ રૂપમ, બરાબર, આદિત્યવર્ણમ તમસ પ્રસ્તાત. બ્રહ્માજી કૃષ્ણજીની ગુણગાન કરે છે, લીલાઓ કરે છે, તો બધા ભક્તો એ સાંભળે છે. આ બાજુ છે શિવજી, ભગવાન છે શિવ, રુદ્ર ગીતા બોલે છે, માતાજી બાજુમાં સાંભળે છે, બરાબર. શિવજીને પ્રિય રૂપ છે, સંકર્ષણ રૂપ છે, તો સંકર્ષણ રૂપમાં ધ્યાન કરે છે કૃષ્ણનું. તો કહેવાનો મતલબ એ છે કે મોટા મોટા દેવી દેવતાઓ છે, ઇવન બ્રહ્માજી શિવજી પણ મોહિત થઈ જાય. બ્રહ્માજી મોહિત થઈ ગયા, અને બાળગોપની આપણે કથા લેવલમાં જોઈ હતી ને, બરાબર છે, કે બાળગોપ સાથે જમતા હોય છે, અને બ્રહ્માજી આવે છે, બધું લઈને જતા રહે છે. એકવાર જોઈ લો કે આ ભગવાન છે કે નહીં. સેમ વે શિવજી એક વખત કૃષ્ણજીને કહે છે કે ભગવાન તમારું મોહિની રૂપ મને બતાવો ને. તમે જે સમુદ્ર મંથન થયું હતું, તમે સુંદર મોહિની રૂપ ધારણ કર્યું હતું, મને એકવાર બતાવો ને. ના ના શિવજી રહેવા દો ને. તો કે ના ના ભગવાન બતાવો ને. ભગવાન મોહિની રૂપ બતાવે છે. શિવજી છે એ પાગલ થઈ જાય છે એની પાછળ, મોહિની રૂપ પાછળ શિવજી ને આગળ મોહિની રૂપ. બરાબર. સુંદર મજાની લીલાઓ છે. રામાયણમાં એનું વર્ણન આવે છે. વાલ્મીકી રામાયણ છે એમાં પણ વર્ણન આવે છે. બરાબર. પછી આગળ વધીએ. પ્રયાણ કાળે મનસા ચલે ને ભક્ત્યા યુક્તો યોગ બલેન. અહીંયા યોગ બલેન શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા યોગ બિક્સ અત્યારે જે કઈ વાત ચાલે છે એ હવે યોગ મિશ્ર ભક્તિની વાત છે. મેં હમણાં તમને કીધું ને કે આમ મૃત્યુ થાય, હમણાં ભગવાન પણ કન્ક્લુઝન કરશે, પણ આ જે યોગીઓ છે એને મૃત્યુ કઈ રીતના કરવું અથવા થવા એના હાથમાં, મોટા મોટા યોગીઓના હાથમાં હોય કે ક્યારે મૃત્યુ થશે, કેમ થશે, એ લોકો કરી શકે. તો ભગવાન એના માટે હવે કહે છે કે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને બે ભમરની વચ્ચે સ્થિર કરે છે, યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે ને, તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમને પામે છે. યોગીઓ કૃષ્ણને નથી પામતા એવું નથી, પણ ભગવાન કહે છે કે એ રસ્તો ખૂબ અઘરો છે. આપણે આગળ પણ 12મા અધ્યાયમાં ભગવાન કહે છે કે ભાઈ નિરાકાર વાળો રસ્તો છે, ભગવાન કે દુષ્કર છે, દેહધારીઓ માટે એ અઘરો રસ્તો છે. અષ્ટાંગ યોગમાં આપણે જોઈ લીધું કે રસ્તો ખૂબ અઘરો છે, પણ છતાં એ રસ્તો ઘણાને અપનાવવો હોય તો ભગવાન એનો પણ આપણને રસ્તો આપે છે કે તો કઈ રીતના તમે કૃષ્ણને પામી શકશો. એટલે ઘણા બધા એ કહેવાય કે ભગવાનની સેવામાં લાગે, મનને લગાડે, ધ્યાનને લગાડે, અને ઘણા બધા છે એ યોગની એક્ટિવિટીમાં ધ્યાન લગાડે અને ભગવાનનું ધ્યાન કરે, સેવા ના કરે, ખાલી ધ્યાન કરે. બરાબર. તો અહીંયા ભગવાન છે એ ક્લિયરલી કહે છે કે સઠ ચક્ર યોગનું અહીં સૂચન કરે છે. સઠ ચક્ર કે બે ભમરોની વચ્ચે જ્યાં આજ્ઞા ચક્ર હોય, કે મૃત્યુ સમયે કે ભગવાન સ્થિર કરે, બરાબર, એ આજ્ઞા ચક્રમાં એની બુદ્ધિ અથવા તો એનું જે યોગ બળે એના જે કહેવાય પ્રાણને ત્યાં સ્થિર કરે, તો એ કૃષ્ણને પામી શકે છે. પણ શુદ્ધ ભક્તો છે ને કે આવી યોગ સાધનામાં પડતા નથી. તમે પ્રભુપાદનું ભાવાર્થ જરૂરથી વાંચજો આ બધાની અંદર, તો તમે ડાઉટ નહીં લાગે, તમે કહેવાય ડાયવર્ટ નહીં થઈ જાવ. બરાબર. ઘણી બધી ભગવદ ગીતા છે એમાં ભાવાર્થ નથી, તો માણસો ભગવદ ગીતા વાંચે તો કા કર્મયોગમાં ડાયવર્ટ થઈ જાય, કા અષ્ટાંગ યોગ સિલેક્ટ કરી લે, કા જ્ઞાન યોગ સિલેક્ટ કરી લે. ભક્તિ યોગમાં આવે જ નહીં. બરાબર. કર્મ યોગમાં ઘૂસી જાય, જ્ઞાન યોગમાં ઘૂસી જાય. તો પ્રભુપાદનો ભાવાર્થ અહીં બધે આપેલો છે, બહુ ડિટેલમાં. એટલા માટે આપેલો છે કે આપણે પથ ભ્રષ્ટ ના થઈ જાય, અલ્ટિમેટ ગોલ આપણે ચૂકી ના જાય, એટલા માટે ભાવાર્થ આપેલો છે. અને બધી વસ્તુને ભક્તિ સાથે સાંકળીને આપણે સમજાવે છે, કારણ કે અલ્ટિમેટલી 18મા અધ્યાય ભગવાન એ જ કહે છે, અને હમણાં આગળ આ જ ચેપ્ટરમાં પણ કહેશે. બરાબર. તો શુદ્ધ ભક્તો આવી યોગ સાધના નથી કરતા, એ તો સદાય કૃષ્ણના ચિંતનમાં રહે છે અને કૃષ્ણની સેવા કરે છે, ખાલી ધ્યાન નથી કરતા, સેવા કરે છે. બરાબર. અને એમની જ કૃપા થાય, ભગવાન આગળ કહેશે 14મા અધ્યાયમાં 14મા શ્લોકમાં, કે એની કૃપાથી એ આરામથી કૃષ્ણધામમાં, ગોલોક ધામમાં પહોંચી શકે. યોગ બોલે ને, યોગ બોલે ને શબ્દ મેં હમણાં કીધું બહુ મહત્વ છે. યોગ બોલે એટલે કે યોગના બળથી, હવે ગમે તે યોગ હોય, ભક્તિ યોગ હોય તો ભલે, સત્ચક્ર યોગ હોય તો ભલે, જ્ઞાન યોગ હોય તો ભલે, પણ અંતકાલે ભગવાનનું સ્મરણ છે એ એના વગર ના થાય. કઈક તો યોગ જોઈએ. કોઈ એમ કે હું એકે ફોલો નથી કરતો, અષ્ટાંગ યોગી નહીં, જ્ઞાન યોગી નહીં, કર્મ યોગી નહીં, નિષ્કામ કર્મ યોગી નહીં, અને ભક્તિ યોગે નહીં, તો તે અઘરું છે. ઇનડાયરેક્ટલી આના ઉપરથી ખબર પડે કે યોગ બલે ન ચેવ, યોગ બલે વગર શક્ય નથી. એકાદા યોગમાં તો જવું પડે,
પણ પ્રભુપાદ સમજાવે છે સૌથી ઈઝી, સૌથી સરળ છે ભક્તિ યોગ છે. શું કામ ના? અને સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન 6ઠા અધ્યાયના અંતમાં કહી દે છે ને, યોગી નામ અપી સર્વેશામ મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્તો મતો મત. મારો મત છે, કૃષ્ણ કહે છે. આખો અષ્ટાંગ યોગ સમજાવીને કૃષ્ણ કહે છે કે જે મને શ્રદ્ધાથી ભજે છે ને મને ખૂબ પ્રિય છે. તો શું કામ? ભગવાનને પ્રિય છે એ કામ આપણે ના કરીએ અને બીજી બધી જગ્યાએ ફંટાઈને બીજા કામ ધંધા કરીએ. હા, હવે ભગવાન આગળ યોગ મિશ્ર ભક્તિમાં જે આગળ વધે છે, કૃષ્ણ કે અર્જુનને સમજાવે છે કે આવા માણસો છે અને આ રીતના કરે છે, એની ગતિ કેવી થાય છે. તો કે છે કે જેવો વેદોના જાણકાર છે, ખૂબ વેદોનું પઠન કરે છે, જેવો ઓમકારનું ઉચ્ચારણ કરે છે, કૃષ્ણનું ઉચ્ચારણ નથી કરતા, ઓમકારનું ઉચ્ચારણ કરે છે, જેવો સંન્યાસ આશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે, સંન્યાસ લઈ લે, તપ કરી લે, જતા રહે ગુફામાં, તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. બ્રહ્મમાં પ્રવેશ કરે એટલે દિવ્યતામાં પ્રવેશ કરે છે. બરાબર. અહીંયા ભગવાન અર્જુનને સતચક્ર જે હમણાં આપણે વાત કરી ને, આજ્ઞા ચક્ર ને બધા ચક્ર છે, એની જે સાધના વિશે એને સમજાવે છે કે બે ભ્રમરોની વચ્ચે પ્રાણને રાખી દો. એટલે ભગવાન એ સમજાવે છે કે અક્ષર હોય, ઓમકાર હોય કે બ્રહ્મ હોય, એ બધું કૃષ્ણ પોતે જ છે. પણ ઘણા ઓમકાર સ્વરૂપે ઉચ્ચારણ કરી ભગવાનને પુરુષ સ્વરૂપે માનીને આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ, હરે કૃષ્ણ, મ્યુટ કરજો, તો આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે, બ્રહ્મચર્ય પણ પાલે. હરે કૃષ્ણ, બેકગ્રાઉન્ડ નોઈસ આવે છે. હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિને પ્રાપ્ત કરે. ઓકે, એક બીજો રસ્તો પણ છે અર્જુન, કે એ હું તને સમજાવું છું. બ્રહ્મચર્યનું પાલન કરે, ઓમનું ઉચ્ચારણ કરે, વેદોનું પઠન કરે, સંન્યાસ લઈ લે, બરાબર, સિદ્ધિની ઈચ્છા રાખે અને બ્રહ્મમાં પ્રવેશ કરે. આવો એક રસ્તો છે અર્જુન, સમજાવું છું. હવે બ્રહ્મચર્યનું પાલન કરવું આ બધું એ સમયે થતું, શક્ય હતું. કળિયુગમાં શક્ય નથી, કારણ કે ત્યારનું એજ્યુકેશન ગુરુકુળમાં થતું, તો ગુરુ પાસે બધી વિદ્યાઓ શીખવવામાં આવતી. એમાં બેઝિક હતું બ્રહ્મચર્ય. બ્રહ્મચર્ય શીખડાવે, કઈ રીતના બ્રહ્મચર્યને ધારણ કરવું શીખડાવે, ઓમકારનું શિક્ષણ આપે અને કઈ રીતના પ્રાણોને બે ભ્રમરોની વચ્ચે સ્થિર કરવા, બધું ગુરુ આપને શીખડાવે. તો એ સમયે એ શક્ય થતું. પરંતુ અત્યારે તો બ્રહ્મચર્ય શક્ય છે ખરું? તમને લાગે છે કે આ બ્રહ્મચર્ય છે એ કળિયુગમાં પ્રેક્ટિકલ છે? બહુ વિરલા હોય, બહુ વિરલા, પણ એ સામાન્ય જન માટે તો શક્ય નથી ને. બરાબર, કારણ કે સમાજનું માળખું બદલાઈ ગયું છે. અત્યારે હું તમને કહું ને કે વિદ્યાર્થી જીવનથી જ બ્રહ્મચર્યનું પાલન કરવું શક્ય નથી. શું કામ? કારણ કે દુનિયામાં ઘણી બધી યુનિવર્સિટીઓ છે, ઘણી બધી કોલેજો છે, અઢળક યુનિવર્સિટીઓ છે, ખૂબ ભૌતિક જ્ઞાન આપવા વાળી યુનિવર્સિટીઓ છે, મોટી મોટી કોલેજો છે, પણ એક પણ એવી સંસ્થા નથી કે જે આપણને બ્રહ્મચર્યનું જ્ઞાન આપે, બ્રહ્મચર્યનું શિક્ષણ આપે. ક્યાંય નથી અપાતું. એટલે જે બેઝિક પ્રોટોકોલ છે યોગ સાધના, અષ્ટાંગ યોગના, બરાબર, એ જ અહીંયા અત્યારે કળિયુગમાં ફોલો થઈ શકે એમ નથી. તો બ્રહ્મચર્યનું પાલન ના થાય તો એમાં કઈ રીતના આગળ ગતિ થઈ શકે? એટલે ચૈતન્ય મહાપ્રભુ આવે છે, સાક્ષાત શ્રી કૃષ્ણ આવે છે કળિયુગમાં અને કહે છે કે હરે કૃષ્ણ મહામંત્ર સિવાય કોઈ ઉપાય નથી કળિયુગની અંદર, બીજું બધું તમે રહેવા દો. ચૈતન્ય મહાપ્રભુ ક્લિયરલી કહે છે. સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વિરક્તિને યોગની સ્થિતિ કહેવામાં આવે છે. ઇન્દ્રિયોના બધા દ્વારો, અહીંયા હારો લખેલા છે પણ એ દ્વારો છે, પ્રિન્ટ મિસ્ટેક છે, બધા દ્વારો બંધ કરવા તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર અથવા બ્રહ્મરંધ્રમાં કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે. હજી અહીંયા એ જ ચાલે છે, યોગ મિશ્ર ભક્તિ. બરાબર, આપણે જોયું હતું ને 6ઠા ચેપ્ટરમાં કે પેલું પગથિયું છે ઇન્દ્રિયનો નિગ્રહ કરવાનું, ઇન્દ્રિયને કંટ્રોલમાં કરી લેવાની, એને પ્રત્યાહાર કહેવાય. આપણે 6ઠા ચેપ્ટરમાં જોયું હતું. ભગવાન અહીંયા યોગ મિશ્ર ભક્તિની વાત કરે છે. બરાબર, કે બધી ઇન્દ્રિયો, બરાબર, ખાસ તો 5 જે જ્ઞાનેન્દ્રિય છે, આંખ, નાક, કાન, જીભ અને ત્વચા, અને વિષય ભોગમાં રત નહીં રહેવા દેવાની, ને પાછી ખેંચી લેવાની. મનને હૃદયમાં અને પ્રાણને બે ભમરોની વચ્ચે સ્થિર કરવાનું છે. બરાબર, પણ અત્યારે જોઈએ તો આ વ્યવહારું નથી, આપણા કીધે થઈ શકે એમ નથી. તો આપણા માટે સર્વશ્રેષ્ઠ કયું છે? કૃષ્ણ ભાવનામૃત. અને ઇવન કૃષ્ણ પણ કહે છે 6ઠા અધ્યાયના અંતે, હમણાં મેં વાત કરી, શ્રદ્ધાવાન ભજતે યોમામ, અને હમણાં આ ચેપ્ટરમાં કૃષ્ણ આગળ આપણને જ કહે છે કે અનન્ય ભક્તિ, જે અનન્ય ચેતા છે, એ આરામથી મને પ્રાપ્ત કરી શકે છે. બરાબર, તો કૃષ્ણ ભાવનામૃત છે એ સર્વશ્રેષ્ઠ છે. આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે તો નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. બરાબર, દિવ્ય લોક એટલે બ્રહ્મમાં સ્થાપિત થાય. એટલે ભગવાન અહીં કહે છે કોઈ ઓમકાર અથવા કોઈ બ્રહ્મની ઉપાસના કરે તો અલ્ટિમેટલી ઓમકાર એ બ્રહ્મ અથવા ભગવાન બધું અલ્ટિમેટલી એક છે, પણ ઓરિજિનલ પર્સનાલિટી કૃષ્ણ છે, એ બધું એનામાંથી આવે છે. બરાબર, સૂર્ય અને સૂર્યનો પ્રકાશ, એ પ્રકાશ એનામાંથી જ આવે છે, પણ સૂર્યનો પ્રકાશ એ સૂર્ય નથી, બ્રહ્મ એ ભગવાન નથી. બ્રહ્મ
ભગવાન કૃષ્ણ એ પોતે છે, ભગવાન પોતે છે, બ્રહ્મ એમાંથી આવે છે. આગળ કે છે બરાબર 18મા અધ્યાયમાં આઈ થિંક ભગવાન ક્લિયર કરે છે કે બ્રહ્મ છે મારે આધીન છે. બરાબર. તો ઓમકાર જે પરમ સંયોજન છે એનું ઉચ્ચારણ કરે છે. તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ એની અંદર ઓલરેડી ઓમકાર છે, સમાવિષ્ટ છે. તમને પ્રશ્ન થાય કે એમાં ઓમ ક્યાં આવે છે? તો કૃષ્ણ આવે છે. કૃષ્ણ છે એ ઓમ છે. બરાબર. ભગવાન કે છે ને વિભૂતિ યોગમાં આગળ કે છે કે ઓમ છે એ હું છું. તો કૃષ્ણ આવે છે એટલે ઓમ જો આપણું શરીર છૂટે તો આપણે વૈકુંઠ લોકમાં જઈ શકીએ છીએ. મારો વોઇસ બ્રેક થાય છે? હરે કૃષ્ણ કે બરાબર આવે છે? જિગ્નેશ દરબારજી હવે બરાબર છે ને? ઓકે ઓકે. હવે આગળના શ્લોકમાં આપણે આગળ વધીએ. તો અહીંયા યોગ મિશ્ર ભક્તિની બધી પ્રથાઓની ભગવાને અત્યાર સુધી વાત કરી કે કોઈ સતચક્ર યોગની અંદર કહેવાય કે જે પ્રાણ છે બે એના જે ભ્રમરો એની વચ્ચે સ્થિર કરે અને મનને હૃદયમાં સ્થિર કરે, પછી ઓમકારનો જાપ કરે, બરાબર, ઇન્દ્રિય ને નિગ્રહ કરે ને આ બધું કરે અને પછી છેલ્લે ભગવાન એનું મન સ્થિર કરે તો ભગવાન કે ઇટ્સ ઓકે, મને પામી શકે છે. ઓમ પણ અને અવ્યક્ત બ્રહ્મ અને કૃષ્ણ બધું સમાન છે. પણ આપણે મૂળને જાણીએ છીએ, કૃષ્ણને આપણે જાણીએ છીએ તો આપણે શું કામ મૂળને પાણી ના રેડીએ? શું કામ અવ્યક્ત બ્રહ્મમાં ઘૂસી જઈએ? કારણ કે અવ્યક્ત બ્રહ્મમાં જવાનું સૌથી મોટું જોખમ એ છે કે આપણે બ્રહ્મમાં જતા રહીએ. બરાબર. જ્યાં એક જ ગુણ છે સત્ય. શું કામ આવું રિસ્ક લેવું જોઈએ? બરાબર છે. જે આપણે એકાદ બે શ્લોક કવર કરી લેવા છે ને. હરે કૃષ્ણ. 9 ને 1 થઈ ગઈ કેમ કે વિરામ આપી દો. ઓકે ઓકે. તો હવે ભગવાન શુદ્ધ ભક્તિ સેવા દ્વારા બરાબર આ યોગ મિશ્ર ભક્તિ પૂરી થઈ ગઈ. બરાબર છે. કારણ કે એને કનેક્ટેડ છે ને એટલે મને એમ થાય બે શ્લોક આપણે લઈ લઈએ. બરાબર. તો હવે ભગવાન શું કહે છે? અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસઃ તસ્યાહમ સુલભ પાર્થ નિત્ય યુક્ત યોગીનો. હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરે છે. જો ભગવાન વારંવાર કે છે અનન્ય ભક્તિ હોવી જોઈએ. અન્ય નહીં, બરાબર, અન્યની નહીં, અનન્ય. એવું નહીં કે મને આમાં શ્રદ્ધા છે, આમાં શ્રદ્ધા છે, આમાં શ્રદ્ધા છે, આમાં શ્રદ્ધા છે. નહીં, અનન્ય ભક્તિ ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે ને એના માટે હું સુલભ છું. જોયું ને? અત્યાર સુધી યોગ મિશ્ર ભક્તિની ભગવાને વાત કરી કે અહીંયા કામ કરો ને અહીંયા કહેવાય કે મનને હૃદયમાં સ્થિર કરો ને બે પ્રાણોની વચ્ચે તમે કહેવાય બે ભ્રમરોની વચ્ચે કહેવાય પ્રાણોને સ્થિર કરો. ભગવાને સમજાયું કે બ્રહ્મચર્યનું પાલન કરવું. પછી ભગવાન એનું કહેવાય ફાઇનલ ડિસિઝન આપે છે આપણા માટે કે જે મનુષ્ય અનન્ય ચેતા છે, અનન્ય ચેતા, બીજું કોઈ છે જ નહીં. એની ચેતનામાં ખાલી કૃષ્ણ છે. બરાબર. આ છે ને આ છે ને આ છે, એમને મેલડી માતા, ચામુંડા માતા, આ માતા, મારી શ્રદ્ધા એમાંય છે, મારી શ્રદ્ધા આમાંય છે. એ બધા દેવી દેવતાઓ છે, ભગવાનના શાશ્વત ભક્તો છે, વંદનીય છે. બરાબર. પણ પૂજનીય છે. અને ભક્તિ કોની કરવી? મનમના ભાવ ભક્તો, બરાબર, મનમના ભાવ મદ ભક્તો કોના માટે કરવાનું છે? કૃષ્ણ માટે કરવાનું છે. આ આપણને યાદ રહેવું જોઈએ. બધા પૂજનીય છે. બરાબર. એટલે આ શ્લોકમાં ભક્તિ યોગમાં રહીને પરમ ગતિને આપણે બધા પ્રાપ્ત કરી શકીએ ને એ ભગવાન આ સમજાવે છે. ભક્તિ યોગમાં પણ રહ્યો ને, શાંતિથી એક જગ્યાએ બેઠા બેઠા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો ને તો તમે પ્રાપ્ત કરી શકો. આપણે આગળ જોયું હતું કે આર્ત મનુષ્યો છે, જિજ્ઞાસુ મનુષ્યો છે, અર્થાથી છે. 7મા ચેપ્ટરમાં જોયું હતું ને કે આ બધા ભગવાન પાસે આવે છે. બરાબર. ઘણા કર્મ યોગીઓ છે, જ્ઞાન યોગીઓ છે, હઠ યોગીઓ છે, આ પણ ભગવાન પાસે આવે છે. આ બધામાં થોડી થોડી ભક્તિ છે. બરાબર. પણ હવે આ ભગવાન આ શ્લોક છે ને સંપૂર્ણ જે શુદ્ધ ભક્ત હોય ને એનું વર્ણન આ શ્લોકમાં કરે છે. શુદ્ધ ભક્ત, અનન્ય ચેતા, સતતમ, સતતમ કે સતત મારી ભાવનામાં છે, મારી ચેતનામાં છે. બરાબર. તો એ શુદ્ધ ભક્તિ. શુદ્ધ ભક્તો એને સ્વર્ગ પણ ના જોઈએ, ઉચ્ચ લોક પણ ના જોઈએ, બ્રહ્મલોક પણ ના જોઈએ, મોક્ષ પણ ના જોઈએ, કાંઈ ના જોઈએ. શુદ્ધ ભક્ત ને ચૈતન્ય મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે કે એ તો નિષ્કામ છે. નિષ્કામ કહ્યું, કોઈ સ્વાર્થ નહીં. બાકી બધામાં સ્વાર્થ છે. મુક્તિ થાવી ને એમાં પણ સ્વાર્થ છે. અહીંયા બહુ કંટાળી ગયો છું ને હવે મારે અહીંથી છૂટી જવું છે, એમાં પણ સ્વાર્થ છે. કર્મયોગમાં તો સ્વાર્થ છે, જ્ઞાન યોગમાં સ્વાર્થ છે. મારે કંઈક જાણવું છે, મારે કંઈક જાણવું છે. ઈર્ષા છે ભગવાનની થોડી થોડી. બરાબર. તો સૌથી શ્રેષ્ઠ છે ભક્તિ યોગ. બરાબર. ભક્તિ યોગમાં આપણે આગળ વધીએ તો ધીમે ધીમે ભગવાન એમ કે છે 10.10માં કે છે, 10મો અધ્યાય 10મા શ્લોકમાં કે છે કે દદામી બુદ્ધિ યોગમ. ભગવાન કે બુદ્ધિ યોગ હું આપીશ, ચિંતા નહીં કરો. બરાબર. તમે મારા શરણે આવો છો, કોઈ પણ જીવ કૃષ્ણ પાસે જવાની ઈચ્છા વ્યક્ત કરે, કૃષ્ણ ખૂબ હેલ્પ કરે.
ભગવાન કે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ ને તમે ભગવત ધામમાં આવવા માટે તમારી બુદ્ધિને ડેવલપ કરી શકશો. એવું નથી કે તમે અભણ છો, તમને શાસ્ત્રોનું પઠન નથી આવડતું. નહીં, ભગવાન કે જરૂર નથી. દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ. એટલે શુદ્ધ ભક્ત છે એ સ્થળનો પણ વિચાર ના કરે, કાળનો પણ વિચાર ના કરે, અનન્ય ભક્તિ કરે ભગવાનની. ઘણા બધા એમ કે તમે કૃષ્ણના બહુ મોટા ભક્ત છો તો તમારે વૃંદાવન જતું રહેવું જોઈએ, ભગવાન જ્યાં નિવાસ કરે ત્યાં રહેવું જોઈએ. બરાબર? પણ નહીં, શુદ્ધ ભક્તો જ્યાં કૃષ્ણનું ચિંતન કરે, જ્યાં કૃષ્ણની લીલા કરે, ત્યાં વૃંદાવન જેવું વાતાવરણ બનાવી દે. આપણે બધા શું કરીએ છીએ? 47, 48 જણા, 51 જણા શું કરીએ છીએ? વૃંદાવનમાં બેઠા છે, ભગવાનની લીલાઓ સાંભળીએ છીએ. ઘણા બધા માણસો છે, ઘણા બધા પાસે સમય છે, બાજુમાં બેઠા છે, પણ એને આવો મોકો મળતો નથી ભગવાનની લીલા સાંભળવાનું. અને મનુષ્ય જીવનનું જે ઉદ્દેશ્ય સાર્થક કરવાનું, ખાલી તમને 1 કલાકમાં, 24 કલાકમાં 1 કલાક આપો તમને સમજાઈ જાય. બોલો, આવો મોકો નથી મળતો. તો આ જ વૃંદાવન છે. કૃષ્ણની જ્યાં લીલા ચાલે છે ત્યાં વૃંદાવન છે. અદ્વૈત મહાપ્રભુ જે છે, અદ્વૈત મહાપ્રભુ તમને ખબર છે ને, ચૈતન્ય મહાપ્રભુ સાથે આવે છે અદ્વૈત પ્રભુ, કે જે મહાવિષ્ણુ અને સદાશિવનું કોમ્બિનેશન છે. બરાબર? તો ચૈતન્ય મહાપ્રભુને કહે છે, પ્રભુ તમે જ્યાં જ્યાં બિરાજમાન છો ને ત્યાં જ વૃંદાવન છે. ભગવાન જ્યાં જ્યાં ભગવાનનું નામ લેવાય ત્યાં વૃંદાવન છે. સતતમ, હવે સતત આપણાથી ના થાય, વચ્ચે બ્રેક લઈને તો થાય ને, તો બ્રેક લઈને કરો. 16 માળા કરો, 4 માળા કરો, 1 માળા કરો તો ખરી, ટ્રાય કરો. બરાબર? પછી સતતમ થશે. બરાબર? તો શુદ્ધ ભક્તો છે એ ભગવાનને ઘણી બધી રીતના ભક્તિ કરતા હોય. ઘણા શાંત ભાવે ભગવાનની ભક્તિ કરે, તટસ્થ રહીને. બરાબર? ઘણા બધા દાસ્ય ભાવે કહેવાય ભગવાનની સેવા કરે, ઘણા સાખ્ય મિત્ર બની જાય ભગવાનના, ઘણા વાત્સલ્ય ભગવાનની માં બની જાય, ભગવાનના પિતાજી બની જાય, ઘણા માધુર્ય ભાવ. બરાબર? ઘણા બધા ખાસ તો માતાઓ છે તો કૃષ્ણને પોતાના સ્વામી માને, પોતાના પતિ માને. ઇટ્સ ઓકે, ભક્તિ છે. બધી ગોપીઓનો જે ભાવ હતો માધુર્ય ભાવ. સૌથી ઊંચો રસ છે, સૌથી ઊંચો ભક્તિનો રસ છે માધુર્ય ભાવ છે. બરાબર? તો એ રીતના પણ ભક્તિ કરી શકાય. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શું કહે છે? મામુ પેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. જગત કેવું છે આ? બરાબર? ભગવાન પોતે કહે છે દુઃખાલયમ અશાશ્વતમ. તો જે લોકો સિદ્ધિ પ્રાપ્ત કરી, બરાબર, સિદ્ધિ પ્રાપ્ત કરે, ભક્તિ કરે અને ગોલોક વૃંદાવનમાં જાય તો થોડા પાછા આવે. એટલે એ કોઈ પૂછે કે ધામમાં કોઈ પાછું આવે તો ભગવાન કે કોઈ પાછું ના આવે કોઈ દિવસ. બરાબર? તો આપણે ભગવાન છે એ આ કહેવાય ભૌતિક જગતના મેન્યુફેક્ચરર છે, કે જેને આ કંપની બનાવેલી છે ને, એ ભગવાન એમ કે છે કે દુઃખાલયમ અશાશ્વતમ. પણ આપણે શું કહી છીએ? ભગવાન આ તો સુખાલય છે, તો ખૂબ મજા આવે, ખૂબ આનંદ કરીએ છીએ. તમે કહો છો દુઃખાલય, કે તમે આવો ક્યારે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો મૂવી જોવા આવો મારા ભેગા, ખૂબ મજા આવે. હાલો ડિઝનીલેન્ડમાં જાય આપણે, તમે આવો તો ખરી ભગવાન. અહીંયા મુંબઈ ફરવા જઈએ, સ્વિટરલેન્ડ જઈએ, સુખાલય છે. ભગવાન શું કે છે? મારા દીકરા, આ બધું મેં બનાવેલું છે, આ દુઃખાલયમ છે, અશાશ્વતમ છે. નહીં ભગવાન, સુખાલયમ છે. આપણે કરીને અહીંયા હેરાન થાવું જ છે. તો ભગવાન કે થા હેરાન. બરાબર? બીજું શું કરીએ? તો હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોક થી માંડીને ભગવાન જો અહીંયા બહુ ક્લિયર કટ થઈ ગયું છે. સર્વોચ્ચ લોક કોનું લોક છે? સૌથી ઊંચું લોક કોનું? ભૌતિક જગત ની અંદર. કારણ કે ભૌતિક જગતમાં કે છે બ્રહ્માજીનું લોક છે, જિજ્ઞેસ દરવાજી, સત્યલોક. બરાબર છે? તો સૌથી ઊંચું લોક થી લઈને સૌથી નિમ્નતમ લોક આપણે નરક લોક જોયા હતા ગોલોક ચાર્ટમાં, લેવલ 1 માં. ક્યારેક સમય રહેશે તો આપણે ગોલોક ચાર્ટ રિપીટ કરવો છે. આપણે તમે બધા પરમિશન આપો ને, બરાબર, એકવાર ગોલોક ચાર્ટ આપણે ફરીથી એકવાર ડિટેલમાં જોવો છે. બરાબર? તો ભગવાન કહે છે કે સર્વોચ્ચ લોક થી માંડીને નિમ્નતમ લોક છે ને બધા દુઃખોના સ્થાન છે, કે જ્યાં વારંવાર જન્મ મરણ થયા કરે છે. હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે ને એનું પુનર્જન્મ ના થાય. ક્લિયર કર. બરાબર? શું કામ? કારણ કે ભગવાનનું ધામ છે શાશ્વત છે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે તમે ગમે એટલું પુણ્ય કર્મ કરો, ખૂબ સકામ કર્મ કરો, યજ્ઞ કરો, અને અલ્ટિમેટલી તમે બ્રહ્મા પણ બની જાવ તો શું ફાયદો છે? તમે ખૂબ કર્મકાંડો કરો, હવન કરો, યજ્ઞ કરો, તમે ઇન્દ્ર પણ બની જાવ તો શું ફાયદો છે? ભગવાન અહીંયા કહે છે કે સર્વોચ્ચ લોક થી માંડીને નિમ્નતમ લોક છે, બધા દુઃખોના સ્થાન છે. અલ્ટિમેટલી બ્રહ્માનું સ્થાન છે એ પણ દુઃખોનું સ્થાન છે, ત્યાં પણ જન્મ મૃત્યુ આવે છે. બરાબર? ઇન્દ્રનું તો આપણે એમને સિરિયલમાં જોઈ તો આપણે ખબર પડે, કોઈક તપ કરે ને તરત એનું સિંહાસન આમ હલતું હોય, તરત ટેન્શનમાં આવી જાય ભાઈ. બરાબર છે? તો એ તો બધાને ખબર છે સ્વર્ગલોકનું. તો રેડી? તો ભગવાન કહે છે કે ભાઈ દુઃખોના સ્થાન છે. છાંદોગ્ય ઉપનિષદમાં ભગવાન લખે છે કે
પંચાગ્નિ નામનો વિદ્યા નામનો એક યજ્ઞ છે. પંચાગ્નિ વિદ્યા નામનો યજ્ઞ છે. એ કોઈ યજ્ઞ કરે તો એ બ્રહ્મલોક સુધી પહોંચી શકે છે. બરાબર. પણ જે લોકો કૃષ્ણ ભાવનામૃતમાં છે આમાં ક્યારે પડતા નથી, કારણ કે ત્યાં જઈને પાછું આવવાનું. શું કામ ધર્મનો ધક્કો ખાવા જવાનો ત્યાં? બરાબર છે. એના કરતા ડાયરેક્ટ ધામમાં ના જાય કૃષ્ણજી સાથે. બરાબર છે. તો જયારે પ્રલય થાય ને ત્યારે આ બધું વિલીન થઈ જાય છે. પ્રલય થાય ક્યારે થાય, બરાબર, કેવી રીતના થાય, સમય મર્યાદા શું છે, એ બધું આપણે હવે આગલા સેશનમાં આવતીકાલે જોઈશું. બરાબર. એટલે આટલું અહીંયા કનેક્ટેડ હતું 16 શ્લોક સુધી, એટલે મેં અહીંયા તમારું લઈ લીધું કે આપણે યોગ મિશ્ર ભક્તિ જોઈ કે ભગવાને મૃત્યુના અલગ અલગ રસ્તાઓ બતાવી દીધા આપને કે યોગીઓ આ રીતના મૃત્યુ પામે તો આમ થાય, આમ થાય, આમ થાય. પણ અલ્ટિમેટલી આ શ્લોક આપણને આપે 28 કે 8.14 ત્યાં ભગવાન કહી દે છે કે અનન્ય ચેતા સતતમ યોમામ સ્મરંતિ નિત્યસમ, કે જેની ચેતનામાં હું જ છું ને, જે મને જ યાદ રાખે છે ને, તસ્યાહમ સુલભ, એના માટે હું સુલભ છું. એમ નથી કેતા કે જે જ્ઞાન યોગમાં આગળ વધે એના માટે હું સુલભ છું, કર્મ યોગમાં આગળ વધે એના માટે સુલભ છું, અષ્ટાંગ યોગીઓ માટે હું સુલભ છું, જે કાંઈ નથી કરતા એના માટે હું સુલભ છું, ભક્તિ નથી કરતા એના માટે હું સુલભ છું. કે છે? નથી કરતા ને, નથી કેતા ને, તો અહીં કે છે કે અનન્ય ચેતા. એટલે આપણે આ શ્લોક પકડવાનો. બરાબર. બીજું આમાં આપણે કે પડવાનું નથી. યોગ મિશ્ર ભક્તિમાં આપણે પડવાનું નથી. અને આપણો ગોલ શું હોવો જોઈએ? બરાબર. 8.5 કયો? અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. આ થવું જોઈએ. આ ભીષ્મજીનું આપણે જોયું હતું ને, આ ઘટના પણ લેવલ 1 માં આપણે લઈએ છીએ. ફરીથી હું ડિટેલમાં નથી લેતો, ઓલરેડી સમય થઈ ગયો છે એટલા માટે. બરાબર. તો આ આપણે યાદ રાખવું પડે. અને બીજું, મામ અનુસ્મર, આ કરવાનું ચાલુ કરો તમે. મામ અનુસ્મર ખૂબ જરૂરી છે. આના ઉપર મેં તમને સમજાવ્યું ને, ઘણા બધા કે કર્મ પૂજા છે, આ છે, બધું તમે કરો, વાંધો નહીં. ભૌતિક જગતમાં જન્મ લીધો છે ને, કર્મ કરો, નિયત કર્મ. ભગવાન પોતે કે છે નિયત કર્મ કરવું જરૂરી છે. પણ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો અને મામ અનુસ્મર કરો. કૃષ્ણનું તમે નામ લો, થોડો સમય કાઢો. તમે લેવલ 2 માં છો ને, તમે બધા સમજી શકો છો, એટલે હું થોડું ભારપૂર્વક તમને કહી શકું. લેવલ 1 માં આટલું ભારપૂર્વક ઘણી વાર ના કહી શકાય, ભાગી જાય માણસો, કારણ કે બધા અલગ અલગ સંપ્રદાયોમાંથી આવતા હોય. બરાબર. બધાના ઈષ્ટ દેવતાઓ ઘણી વાર અલગ અલગ હોય, તો ઘણી વાર મગજમાં ના બેસે. બરાબર. તો લેવલ 2 માં ભારપૂર્વક હું કહી શકું એટલા માટે. ઓકે. આ સાથે હું વિરામ લઉં છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. તો ચલો આપણે મામ અનુસ્મર કરી લઈએ બધા. પેલું કામ હરે કરી લઈએ. કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ જો મામ અનુસ્મરણ નું નામ પડે ને તરત જો હમણાં સ્કોર ડાઉન તરત.